હરે કૃષ્ણ. એક સ્થિત પ્રજ્ઞા નો આવડે છે. હા બોલો માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવઃ સ્થિતધિ કિમ પ્રભાષેત કિમાશીત વ્રજેત કિમ. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. યસ પુષ્પા માતાજી, કયું લોન્ચ તમારું? માતાજી જે 108 શ્લોકો છે ને એમાં 20 શ્લોકો કંઠસ્થ કર્યા છે મેં. 20 કર્યા છે તો આજે કોઈ હા. એક સંભળાવો. હા. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પુચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યચ્છેસ્યાની નિશ્ચિત બ્રૂહિ તન્મે શિષ્યેસ્તહં શાદિમા ત્વં પ્રપન્નમ. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. ઓકે, તો શરૂઆત કરીએ આજના સેશનની શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શનથી. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ અને ખૂબ જ ભાવપૂર્વક આજની પ્રાર્થનાઓ કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામી મહારાજ, નામષ્ટદાસ પ્રભુજી ને આપણે વંદન કરી આજના આ સેશનની શરૂઆત કરીએ. મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુત પદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સગર રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજના સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગર શ્રી વિશાખાન્વિતશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम सुपतिता की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. હરે કૃષ્ણ માતાજી. हरे कृष्णा. वेलकम. हरे कृष्णा. माताजी, रमेश प्रभु जी, आशीष प्रभु जी, भगवती माता जी, કૃષ્ણ. बल जी, फाल्गुनी जी, टीकू जी, जय श्री तेजपाल जी, कृष्णा माता जी, कृपा माता जी, मीनू जी, नीला जी, पुष्पा धारिया जी, राजेंद्र जी, रुक्ष्मणी जी, ઝૂમ યુઝર જે છે અને યસ જિગ્નેશ પ્રભુજી, વેલકમ ઓલ ઓફ યુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ ટુડેઝ સેશન. તો આજે આપણે મળી રહ્યા છે લેવલ 1 અને શ્રી શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદ સાથે અધ્યાય 10મી 10 હું જે છે એની ચર્ચા કરવા. તો અધ્યાય 10 જેનું નામ છે વિભૂતિ યોગ. તો વિભૂતિનો અર્થ શું થાય છે એ તમારે જણાવવાનું છે. હરે કૃષ્ણ. વિભૂતિ એટલે હરે કૃષ્ણ. નથી ખ્યાલ કોઈને? એક તો અર્થ અહીંયા લખેલું છે.
પરમેશ્વરનું ઐશ્વર્ય. ઐશ્વર્ય. અને બીજું એ કે વિશેષ શક્તિ જે ભગવાને આપેલી છે તો એને કહેવાય છે વિભૂતિ. તો કયા દ્રશ્યના અહીંયા આપણને દર્શન થઈ રહ્યા છે? આજના અધ્યાયમાં ભગવાનના ઐશ્વર્ય વિશે જાણવાના છે. તો આનાથી રિલેટેડ જે ઘટના છે અહીંયા થઈ રહી છે આ પિક્ચરમાં, કયું દૃશ્ય છે, ક્યાંનું છે? કૃષ્ણ અને દ્વારિકા, બલરામ. કૃષ્ણ અને બલરામ. બલરામની વાત. કૃષ્ણ હા, અને દ્વારિકા. બલરામના સુંદર દર્શન થઈ રહ્યા છે આપણને બધાને. અને ક્યાંનો છે? દ્વારિકા. દ્વારિકા નગરીનો. અને આકાશ માર્ગે જો આપણે જોઈએ ને તો ત્યાં આપણને દેખાઈ રહ્યા છે નારદજી. નારદજી વારંવાર આવતા હતા. આ જે દ્વારિકા નગરી છે એનું જે ઐશ્વર્ય ભગવાન જયારે અહીંયા હતા ત્યારે દ્વારિકા નગરીનું ઐશ્વર્ય જોવા માટે દેવતાઓ પોતે પણ લાલાયી હતા. એટલું ઐશ્વર્ય હતું દ્વારિકા નગરીનું. નારદજી તો વારંવાર આવતા હતા. તો ભગવાનની રાણીઓ કેટલી હતી? 16,000. 16,108. 108. 16,108. તો અત્યારે જે આપણને દ્વારિકા જે નાનકડું એવું ડિસ્ટ્રિક્ટ જિલ્લો જે દેખાઈ રહ્યો છે તો એટલો જ વિસ્તાર હતો દ્વારિકાનો એ સમય? નહીં. અહીંયાથી લઈને છેક કચ્છ સુધીનો જે વિસ્તાર છે એ હતું દ્વારિકા નગરીનો. કારણ કે જો 16,108 રાણીઓ છે તો બધાના પોતપોતાના અલગ અલગ મહેલો હતા. બધાના મહેલોમાં પોતપોતાની દાસીઓ અલગ હતી, જુદી જુદી હતી. પછી બધી રાણીઓથી ભગવાનની જે 10 પુત્રો હતા. તો આવી રીતે આપણે જોવા જઈએ તો આપણને ખબર પડે છે કે ભગવાનનું જે ઐશ્વર્ય હતું એ સમયમાં કેટલું હતું. આમ તો આપણે જો ભગવાનનું જે નિત્ય ધામ છે ગોલોક વૃંદાવનમાં એની ચર્ચા આપણે બીજા જ અધ્યાયમાં કરી ગયા હતી કે જે બ્રહ્માજી જેનું બ્રહ્મ સંહિતામાં ખૂબ જ સુંદર રીતે વર્ણન કરે છે. દરેક શ્લોકમાં ભગવાનના ધામનું સુંદર વર્ણન કરવામાં આવેલું છે કે ભગવાનનું જે ધામ છે ચિંતામણી નામના કલ્પવૃક્ષ થી તો ભરેલા છે, ચિંતામણી નામના પથ્થરોથી બનેલા છે. તો પારસમણીના પથ્થરોથી જે મહેલો છે એ બનેલા છે ભગવાનના ધામમાં. અહીંયા પણ જયારે ભગવાન હતા તો એટલું જ ઐશ્વર્ય ભગવાનના ધામમાં દ્વારિકા ધામમાં હતું. નારદજી તો વારંવાર આવતા હતા. નારદજીને એક વખત એમ થયું કે આટલી બધી રાણીઓ છે ને જોઉં કે ભગવાન કોની સાથે હશે આ સમય. એટલા માટે નારદજી જોવા માટે જાય છે. તો નારદજીને નજરે પડે છે કે પ્રત્યેક રાણી સાથે ને પોતપોતાના કૃષ્ણ છે એ જુદા જુદા. જેમ રાસલીલામાં થયું હતું કે બધી જ ગોપીને એમ થાય કે કૃષ્ણ છે એ ફક્ત મારી સાથે છે. તો આવી જ રીતે અહીંયા પણ બધી રાણીઓ સાથે જુદા જુદા કૃષ્ણ છે પોતપોતાના. ભગવાન છે ક્યાંય જે ગાર્ડન હોય છે એમાં વિચરી રહ્યા છે પોતાની પત્ની સાથે, વિહાર કરી રહ્યા છે ગાર્ડનમાં. ક્યાંક તો પોતાના બાળકો સાથે રમી રહ્યા છે, ક્યાંક તો પ્રસાદમ લઈ રહ્યા છે, ભોજન છે એ ગ્રહણ કરી રહ્યા છે, ક્યાંક આરામ કરી રહ્યા છે, ક્યાંક ઝૂલા ઉપર બેઠા છે પોતાના પત્ની સાથે. તો જયારે અલગ અલગ જગ્યાએ જોઈ છે તો નારદજીને ત્યારે આશ્ચર્ય થાય છે. આ ભગવાન છે ને એટલે જ ભગવાનનું ઐશ્વર્ય છે. ભગવાન આપણે બીજા જ અધ્યાયની શરૂઆતમાં જોઈ ગયા છે કે ષડ ઐશ્વર્યથી જે પરિપૂર્ણ છે એને જ ભગવાન કહેવાય છે. ઘણા લોકોને થાય છે કે 16,108 રાણીઓ છે તમારા ભગવાનની, પરંતુ દરેક રાણી સાથે ભગવાન છે એ પોતપોતાના જુદા જુદા હતા. પોતાના કૃષ્ણ છે બધાના પોતપોતાના જુદા જુદા હતા. તો ઘણા બધા લોકોને હોય છે કે અમે રાસલીલામાં અમને રસ છે ભગવાનની, તો આપણે કહેવાનું ગોવર્ધન લીલા. ગોવર્ધન લીલામાં તમે તો ભગવાને તો 7 દિવસ સુધી ગોવર્ધન પર્વતને પોતાના હાથની ટચલી આંગળી ઉપર ઉપાડી રાખ્યું હતું. અને આપણને કોઈ કહે કે 5 કિલો નું ચોખાનું બાજકું છે એ તમારે ઉપાડવું છે, વધારે નહીં. ઉપાડી શકાય? કેટલી વાર સુધી ઉપાડી શકાય? હથેલી ઉપર પણ ઉપાડી ન શકાય. તો ભગવાનની આ લીલાઓ છે એ આપણે કરી શકાય નહીં. ભગવાનનું ઐશ્વર્ય જુદું છે અને આપણે કરી શકાય કે 16,108 વિસ્તાર આપણે પોતાને કરી શકાય છે? નથી કરી શકાતો. અને જે ગોપીઓ સાથે જે ભગવાનની લીલાઓ છે તો અત્યંત ગુહ્યતમ લીલાઓ છે. એ સમજવા માટે, એ વાંચવા માટે એટલી સમજ આપણી જયારે ડેવલપ થાય છે ત્યારે જ દશમ સ્કંદ શ્રીમદ ભાગવતમમાં ભગવાનની બધી લીલાઓ આવે છે. 9 સ્કંદ જયારે શ્રીમદ ભાગવતમના સારી રીતે સમજી જાય ત્યારે જ આપણે ભગવાનની લીલાઓનું વાંચન કરી શકીએ છીએ. ઐશ્વર્યની વાત કરી રહ્યા છે આપણે તો આટલું ભગવાનનું ઐશ્વર્ય હતું. અને અત્યારે જે આપણે વ્રજભૂમિમાં વૃંદાવનમાં જે ભગવાનના જે વિગ્રહો છે, મંદિરો છે એની સ્થાપના કોણે કરી હતી? તો ભગવાનના જે પૌત્ર હતા વજ્રનાથ, એમણે બધા જ મંદિરોની સ્થાપના કરેલી છે. અને 4 મહાદેવ છે વૃંદાવનમાં જે ચારે બાજુથી વ્રજધામની રક્ષણ પ્રદાન કરી રહ્યા છે. તો આવું ઐશ્વર્ય છે ભગવાનનું. અને બીજું એ કે આ અધ્યાયમાં એક અત્યંત મહત્વનું અગત્યનું પોઈન્ટ આવી રહ્યું છે. કયું છે? ખ્યાલ છે કોઈને?
ખૂબ જ મહત્વનું જે છે ભગવદ ગીતાનો સાર પણ કહી શકાય એવું પણ છે. આ અધ્યાયમાં એક મહત્વનો જે મુદ્દો છે એ છે ચતુશ્લોક. ચતુશ્લોક જે આવવાના છે એ માતાજી. યસ, એક્ઝેક્ટલી એ જ. તો ચતુશ્લોકી ગીતા 4 શ્લોક છે એ ખૂબ જ મહત્વના છે આજના અધ્યાયમાં છે. તો આ 4 શ્લોકને આપણે સમજી જઈએ ને સારી રીતે આખી ભગવદ ગીતાને આપણે સમજી ગયા છે એનો અર્થ એ થાય છે. અને જો કોઈને કંઠસ્થ કરવા હોય તો આ 4 શ્લોક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે વાત કરીને કે 108 શ્લોક છે એ ઇમ્પોર્ટન્ટ છે, મહત્વના છે. એમાં પણ આ જે 4 શ્લોકો છે એ ખૂબ જ મહત્વના છે. કારણ કે આપણે કાલે જ વાત કરી કે જે વચમાં હોય છે ક્રીમ જેવા આ અધ્યાયો છે. અધ્યાય 9 અને 10 ભગવદ ગીતાના એકદમ સેન્ટરના અધ્યાય છે. અને એમાં પણ જે એસેન્સ છે ભગવદ ગીતાનો એ આજના અધ્યાયના આ 4 શ્લોકોમાં છે. ઓકે, તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. શ્રી ભગવાન વાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. શું કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. શૃણુ એટલે શ્રવણમનો જે છે ખૂબ જ મહત્વ છે. વારંવાર ભગવદ ગીતામાં ભગવાન છે અર્જુનને શ્રવણમ માટે પ્રેરી રહ્યા છે. અને આગળના અધ્યાયમાં આવશે કે ઘણી વખત એવું થાય ને, એક આપણે વાત કરી હતી કે ભગવદ ગીતા માત્ર એકલું પૂરતું છે આપણને અહીંયા જે તે આશ્રમમાં આપણે છીએ તે આશ્રમમાં રહીને ભગવદ પ્રાપ્તિ આપણને કરાવી દે. આવું જે જો કોઈ ગ્રંથ હોય તો એ છે શ્રીમદ ભગવદ ગીતા. તો આગળના અધ્યાયમાં આવશે. ઘણા લોકોને એમ થાય કે અમે તો વાંચતા નથી આવડતું, તો અમારું શું થશે? અમને ભગવદ પ્રાપ્તિ થશે કે નહીં? વાંચતા લખતા નથી આવડતું. એના માટે પણ ભગવાન ત્યારે જણાવે છે કે જો અધિકારી પુરુષો પાસેથી એટલે કે ગુરુ શિષ્ય પરંપરામાંથી સાંભળેલું હોય ને માત્ર શ્રવણમ, તો ભગવદ પ્રાપ્તિ થઈ શકાય છે. એટલું મહત્વ શ્રવણમનું જે વારંવાર શાસ્ત્રમાં આપણને જાણવા મળે છે. તો અહીંયા અર્જુનજીને કહી રહ્યા છે સાંભળવા માટે. શું કહે છે કે તું મારો પ્રિય સખા છે. ભગવાન વારંવાર અર્જુનજીને સર્ટિફિકેટ આપી રહ્યા છે. ચોથા અધ્યાયમાં કીધું હતું ભક્તો અસીમે સખા છે. કાલના અધ્યાયમાં જોયું હતું આપણે શું કીધું હતું? અનસૂયવે, કે તું મારી ઈર્ષ્યા કદાપી કરતો નથી. અને આજ કહે છે કે ફરીથી કે તું મારો પ્રિય સખા છે. અર્જુનજી છે એ પ્રિય સખા છે. તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હવે જે લેવલ છે જ્ઞાનનો એ હજી ઊંચો થતો જઈ રહ્યો છે. હજી પણ શ્રેષ્ઠ જે જ્ઞાન છે એ આપવા અહીંયા ભગવાન જઈ રહ્યા છે અર્જુનજીને. તો પ્રિય મિત્ર કહી રહ્યા છે. કઈ ઘટના થઈ રહી છે અહીંયા? બોલો. મહાભારતનો એક પ્રસંગ છે. જ્યારે યુદ્ધ માટે અર્જુનજી અને દુર્યોધન સેના માંગવા માટે જાય છે ને ભગવાન પાસે, એ ઘટના છે. એક્ઝેક્ટલી. યુદ્ધ માટે મહાભારતના જ્યારે કૃષ્ણ પાસે જાય છે, પહેલા તો ના પાડી દીધું હતું ને ભગવાને કે ના, કારણ કે બંને પક્ષમાં પોતાના સંબંધીઓ છે. તો કોનું સાઈડ લેવાની, કોનું પક્ષ લેવાનું? તો બલરામજી ના પાડી દે છે કે ના, આપણે તો ભાગ જ લેવાનો નથી, બંને બાજુ આપણા સંબંધીઓ છે. ત્યારે કૃષ્ણ કહે છે કે ના, અર્જુન તો મારો ખૂબ પ્રિય મિત્ર છે. કેવી રીતે આવી પરિસ્થિતિમાં એનો સાથ હું છોડી શકું? તો પછી સહાયતા કરવા માટે કૃષ્ણ છે એ તૈયાર થાય છે. જયારે ખબર પડે છે દુર્યોધનને, તો સહાયતા લેવા માટે આવે છે ભગવાન પાસે. અર્જુનજી પણ અહીંયા આવ્યા છે. સૌપ્રથમ દુર્યોધન આવી જાય છે અને ત્યારે જોઈ છે તો શું, ભગવાન વિશ્રામ કરી રહ્યા હતા. ભગવાન વિશ્રામ કરતા હોય છે તો જાય છે અને ભગવાનની બાજુમાં જ જ્યાં શયન કરી રહ્યા હતા એની બાજુમાં એક સિંહાસન હતું સુંદર. તો એ સિંહાસન ઉપર જઈને બેસી જાય છે. હવે વાસ્તવમાં ભગવાનના સિંહાસન ઉપર ક્યારે બેસવું જોઈએ? કોઈ પણ આપણે ધારી લો કે કોઈ મોટો મંત્રી છે, ધારો કે પ્રાઇમ મિનિસ્ટર જ છે આપણા દેશનો, તો આપણે એને મળવા ગયા છીએ અને જો આપણને ખબર પડે કે કોઈ કામમાં બિઝી છે અથવા તો આરામ કરી રહ્યા છે, તો આપણે શું કરીશું? વેઇટિંગ રૂમમાં એમનો વેઇટ કરીશું ને, કે જઈને એમની જે ચેર છે ત્યાં જઈને આપણે બેસી જતા હોઈએ છીએ. કોઈ કંપનીમાં ગયા છે અને બોસની ચેર ઉપર જઈને બેસી જતા હોઈએ છીએ, આપણે નથી કરતા ને આવો. તો અહીંયા દુર્યોધન છે એ જઈને સિંહાસન ઉપર બેસી ગયો છે ભગવાનના. પછી આવે છે અર્જુનજી. અર્જુનજીને મનમાં ખબર જ છે, આજના જ અધ્યાયમાં આપણે જોઈશું કે અર્જુન છે એ વાસ્તવમાં જાણતા છે કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો એ ભાવ એમનું પહેલેથી જ એમના હૃદયમાં હતું. કૃષ્ણ માટે જે પ્રેમ છે, ભાવ છે, તો એ ભગવાનના ચરણ કમળની સમીપમાં એ આસન ગ્રહણ કરી છે અને રાહ જોઈ છે, કૃષ્ણને નિહાળે છે કે જયારે સૂઈ રહ્યા છે તો
કેટલા આરામથી ભગવાન છે એ વિશ્રામ કરી રહ્યા છે, તો નિહાળે છે ભગવાનને. પછી જયારે ભગવાનની આંખ ખુલે છે, તો જયારે આપણે પણ ઊંઘમાંથી ઉઠીએ તો ખૂબ જ સામાન્ય વાત છે ને કે આપણે આપણી જે સમક્ષ જે હોય છે એને જ જોતા હોઈએ છીએ, પહેલા આજુબાજુમાં આમ વળી વળીને જોતા નથી. તો ભગવાન પણ ઉઠે છે તો સીધું સામે દૃષ્ટિ પડે છે, અર્જુનજી ઉપર પહેલા દૃષ્ટિ પડે છે. તો કહે છે કે અર્જુનજીને કહે છે, અર્જુન બોલો, શું કામ માટે તમે મને યાદ કર્યું છે? તો પછી દુર્યોધનને એમ થાય છે કે હું પહેલા આવ્યો હતો. ભગવાન કહે છે કે મારી દૃષ્ટિ પહેલા અર્જુન પર પડી છે. દુર્યોધનને એમ થાય છે કે હવે તો ગયા. અર્જુનજીને પહેલો ચાન્સ મળી ગયો, કારણ કે ભગવાન અહીંયા બે ઓપ્શન આપે છે. અર્જુન, આ યુદ્ધમાં તો જો મેં પ્રતિજ્ઞા લીધી છે કે હું કોઈ પણ શસ્ત્ર ઉપાડનારો નથી આ યુદ્ધમાં. તો તારી પાસે બે ચોઈસ છે. એક બાજુ છે મારી નારાયણી સેના અને બીજી બાજુ હું પોતે છું. તો હું શસ્ત્ર વિનાનો હું અને નારાયણી સેના. તો તું ચોઈસ કરી શકે છે. તને શું જોઈએ? તો અર્જુનજીને જયારે ચોઈસ આપવામાં પહેલા આવી ગઈ તો અહીંયા દુર્યોધનને તો એમ થયું ગયું, મને અવસર મળવાનું હતું, પહેલો આવી ગયો, કોઈ મને ન મળ્યું. તો ખૂબ દુઃખ થાય છે મનમાં કે હવે તો અર્જુન આ નિશસ્ત્ર કૃષ્ણને લઈને શું કરશે? એ તો નારાયણી સેના લઈ લેશે અને હવે મને જ નિશસ્ત્ર કૃષ્ણને લેવું પડશે. તો અર્જુનજીને તો ખૂબ જ ક્લિયર હતું. અર્જુનજી કહે છે કે ભગવાન તમે જ, કૃષ્ણ હું તો તમને જ ઈચ્છું છું, તમે જ મારી સાથે રહો, તમારો સાથ હું ઈચ્છું છું. તો ભગવાનને ત્યારે આશ્ચર્ય થાય છે. પછી દુર્યોધનને પૂછવામાં આવે છે તો દુર્યોધનના મનમાં તો લડ્ડુ ફૂટા, પરંતુ અહીંયા દુર્યોધન છે કહે છે કે ઠીક છે, હવે તમને તો અર્જુને લઈ લીધું, તો હવે મારી પાસે શું બચ્યું? નારાયણ સેના, એ જ મને આપી દો. વાસ્તવમાં તો ગયો હતો નારાયણ સેના જ લેવા માટે. પછી જયારે દુર્યોધન છે ત્યાંથી નીકળી જાય ત્યારે ભગવાન પૂછે છે અર્જુનને, અર્જુન આ શું કર્યું તે? નારાયણ સેના મારી લીધી હોત, મને લઈને તું શું કરશે? તો અર્જુન કહે છે કે ના ભગવાન, મને તો બસ તમારો સાથ જોઈએ છે. તો અહીંયા જો જે ભગવાનની નારાયણી સેના છે ને ક્યારેય પણ પરાસ્ત થઈ નહોતી, બધાને એની શક્તિ વિશે જ્ઞાત હતું. એટલા માટે દુર્યોધનને પણ ઈચ્છા હતી કે નારાયણી સેના એને મળે. આ તો બીજી બાજુ ભગવાન સ્વયં ત્યાં હાજર હતા, એટલા માટે પરાસ્ત કરી શક્યા કૌરવોને, આજે પાંડવો છે. પરંતુ આવી જયારે પરિસ્થિતિ આવે છે ને, વિપરીત પરિસ્થિતિ, ત્યારે ખબર પડે છે કે સાથ કોણ આપે છે. હવે અર્જુનજી પાસે જયારે આવી પરિસ્થિતિ આવી ગઈ છે ત્યારે કોને ચોઈસ કરી છે? અર્જુનજી છે એ ભગવાનને પસંદ કરે છે. આપણે પણ જયારે ભગવાન પાસે મંદિરે જતા હોઈએ છીએ, આપણી પાસે પણ આ બંને ચોઈસ હોય છે. કાં તો આપણે ભગવાન પાસેથી માંગીએ, ભગવાન મને આ આપી દો, પહેલું આપી દો. 7મા અધ્યાયમાં જેમ ભગવાન કહે છે, આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ દર્શક, 4 પ્રકારના લોકો મારી શરણે આવે છે. અર્જુન, આપણે દુઃખ થયું, ગયા ભગવાનની દ્વારે, હે દ્વારિકાધીશ, આવી રીતે જતા હોઈએ છીએ. અથવા તો કોઈ વસ્તુની જરૂર આવી ગઈ છે, અથવા આપણા બાળકને કોઈ રિઝલ્ટ આવવાનું છે કે હા એન્ટ્રન્સ એક્ઝામ આપી છે મારા બાળકે, આ વખતે એડમિશન થઈ જાય એનું, અથવા તો સીએ ની કોઈ એક્ઝામ આપી છે, પાસ થઈ જાય, તો બસ આવી બધી ઈચ્છાઓ લઈને ભગવાનની શરણે જતા હોઈએ છીએ. ભગવાન ત્યારે ભગવાન પણ આપણને બે ચોઈસ આપે છે, કાં તો હું, કાં તો મારી નારાયણ સેના. આપણે શું કરતા હોઈએ છીએ? દુર્યોધનથી કોઈ અલગ નથી આપણે. આપણે તો નારાયણ સેના મળી ગઈ તો એમાં જ આપણે ખુશ થઈ જતા હોઈએ છીએ. વિચાર કરો, જો આપણને નારાયણ જો મળી જાય, પોતે કૃષ્ણ છે એ મળી જાય, તો કોઈ વસ્તુની વાસ્તવમાં કમી આપણને રહે છે? રહેતી નથી. તો અર્જુનજી પાસે પણ જયારે ચોઈસ આપવામાં આવે છે તો કૃષ્ણને જ એ પસંદ કરે છે. આવી ઘટનાઓ પરથી ખબર પડે છે, આવી ઘટનાઓ પરથી અર્જુનજી પ્રત્યે આપણા મનમાં જે ભાવ છે એ ખૂબ જ વધી જવો જોઈએ કે અર્જુનજી કેટલા મહાન છે. એટલે ભગવાન અહીંયા કહે છે કે પ્રિય સખા. ન મે વિદુઃ સૂરગણા પ્રભવં ન મહર્ષય અહમાદિ દીવાનામ મહર્ષિણાં. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય નહીં, ન તો દેવગણ જાણે છે. ભગવાનનું જે ઐશ્વર્ય છે એ કેવું છે? અમાપ છે. તો કહે છે કે દેવગણ નથી જાણતા. અચ્છા, એ તો ભોગોમાં લિપ્ત હશે ને? તો ભોગોમાં લિપ્ત છે, સુખ ભોગવવામાં છે. તો ભગવાન તમને વૈરાગ્ય દ્વારા જાણી શકાય છે, ભોગોથી તો નહીં, વૈરાગ્યથી બધું ત્યાગ કરી દીધો. કોણ ત્યાગ કરતું હોય છે? આ જે ઋષિ મુનિઓ છે, મહર્ષિઓ છે, ઉચ્ચતર લોકો, 14 લોક આપણે જોઈ ગયા છે. સ્વર્ગ લોકમાં દેવી દેવતાઓ છે, એના પણ ઉપર જે લોકો આવે છે, મહર્ષિઓના લોકો છે. તો ત્યાગ દ્વારા તમને જાણી શકાય છે? ભગવાન ના પાડે છે કે ના, દેવી દેવતા નથી જાણી શકતા, મહર્ષિઓ પણ નથી જાણી શકતા, ભોગોવાળા પણ નહીં, ત્યાગવાળા પણ નહીં. કારણ કે હું જ સર્વતા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. આપણા જે દાદા હોય છે, પરદાદા હોય છે આપણા ઘરમાં,
તો એમના વિશે આપણે જાણી શકાય નહીં. શું કામ? કારણ કે આપણે તો એમના ઘણા પાછળ આવ્યા છીએ ને આ જગતમાં. તો એમને બધાની વિશે ખબર હોય. જો પરદાદા આપણી ઘરમાં હોય તો એમને બધાની વિશે ખબર હોય. દાદા આપણી ઘરમાં છે તો એમને બધાનું ખબર છે. આપણા જે પપ્પા છે એ નાના હતા ત્યારે શું કર્યું હતું એમણે કે પોતાના જે ભાઈબંધો છે એમની સાથે કેટલી બધી મસ્તી કરી હતી, અથવા તો કેરીના જે ખેતર હોય છે એમાં જઈને કેટલી કેરીઓ ચોરી કરી હતી, કેટલી કેરીઓ ખાધી હતી, એ બધું જ એમને ખ્યાલ હોય છે. શું કામ? કારણ કે એ બધાના દાદા છે, બધાને પોતાની આંખો સમક્ષ જોયેલું છે નાનાથી મોટા. તો બધી જ ઘટનાઓનો એમને ખ્યાલ હોય છે, પરંતુ એમના વિશે આપણને ક્યારે ખબર પડી? ત્યારે પોતે આપણને જણાવે, અથવા તો કોઈ રિલેટિવ પાસેથી આપણને એમના વિશે માહિતી મળે છે ત્યારે આપણને ખબર પડે છે. સેમ વે ભગવાન જ ઉદ્ગમ સ્થાન છે, બધા ભગવાનથી જ આવી રહ્યા છે, સ્તોત્ર છે, એટલે આ બધા ભગવાન વિશે જાણી શકતા નથી. મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. લોક મહેશ્વરમ, એના પહેલા પણ ભગવાને વારંવાર કીધેલું છે. 5.29 માં પણ કહે છે સર્વ લોક મહેશ્વરમ. તો કેટલા લોક છે? એક બ્રહ્માંડમાં કેટલા લોક હોય છે? હરે કૃષ્ણ 14 લોક. લોક હોય છે. 14 લોક. 14 લોકના સ્વામી છે એ કોણ છે? અને આવું તો એક બ્રહ્માંડ નથી, અસંખ્ય બ્રહ્માંડો છે. તો કૃષ્ણ છે એ બધા જ લોકોના સ્વામી છે. આવી રીતે જો કોઈ જાણે કૃષ્ણ છે કેવા છે? અજન્મા છે. ચોથા અધ્યાયમાં આપણે જોઈ ગયા છે કે કૃષ્ણનો જન્મ અને કર્મ આપણા જેવો નથી, દિવ્ય છે, અનાદિ છે કૃષ્ણ છે. તો જયારે કૃષ્ણ આવવાના હતા ને ત્યારે માતા દેવકી જીને ત્યાં તો બધા જ દેવી દેવતાઓ છે ને વારંવાર જેલમાં આવતા હતા. શું કામ? અમારા જે ભગવાન છે એ અવતાર લેવાના છે, એમને બાલ રૂપમાં જોવું છે અમારે. તો દર્શન કરવા માટે વારંવાર બધા જ દેવી દેવતાઓ છે એમને પ્રણામ કરવા માટે આવતા. શિવજી વારંવાર આવતા હતા. શિવજી તો જયારે યશોદા મૈયા પાસે નાનકડા એવા બાલગોપાલ પહોંચી જાય છે ત્યાં પણ વારંવાર જતા હોય છે એમના દર્શન કરવા માટે. જાય છે એક દિવસ સાધુ બાબાના વેશમાં જાય છે અને ત્યાં જઈને પછી યશોદા મૈયાને એમ થાય છે કે કોઈ આવ્યા છે માગવા માટે મારા દ્વાર ઉપર. તો કહે છે કે બાબા શું આપું તમને, બોલો, હીરા માણેક લઈ આવો, શું આપું તમને દાનમાં? અહીંયા તો શિવજી છે પોતે હાજર છે. શું કહે છે? ચપટી ફપોત મેં હે ખજાના કુબેર કા. તો શિવજી કહે છે કે ના ના, મને તો બસ તારા કાળિયા ઠાકરના દર્શન કરાવને. તો શિવજી છે વારંવાર આવતા હતા. પછી જે રાસલીલા છે ભગવાનની એ શિવજીને ખૂબ જ પ્રિય હોય છે. રાસલીલામાં એ પ્રવેશ મેળવવું ઈચ્છતા હતા. એક દિવસ જાય છે તો ગોપીઓ ના પાડી દે છે. જો શિવજીને ગોપીઓ ના પાડી છે, કે છે કે ના ના, આ બધું શું છે, અહીંયા રાસલીલામાં તમને પ્રવેશ મળશે નહીં. તો શિવજી પૂછે છે શું કામ? તો કહે છે કે ના, અહીંયા તો ફક્ત ગોપી વેશમાં જે છે એમને જ અહીંયા પ્રવેશ મળે છે. આ બધું ભભૂતિ ને આ બધું સર્પ છે કંઠમાં, આ બધું શું છે, આ અહીંયા બિલકુલ ચાલે નહીં. પછી શિવજી કહે છે તો શું કરવું મારે? તો ગોપીઓ મોકલે છે એમને કે જાઓ યમુના નદીની કિનારે જાઓ, યમુના નદીમાં સ્નાન કરો, ડૂબકી લગાવો અને પછી તમને પ્રવેશ મળી શકે છે. તો શિવજી જાય, યમુના નદીમાં સ્નાન કરે અને પછી બધી ગોપીઓ ગોપીના વેશમાં શિવજી આવી જાય છે અને શૃંગાર કરે છે બધી ગોપીઓનો અને પછી રાસલીલામાં સહભાગી થાય છે. તો આવા શિવજી છે જે ખૂબ જ ભગવાનના દર્શન કરવા માટે આતુર હોય છે. બધા જ દેવી દેવતાઓ છે એ કૃષ્ણ ભગવાનને પોતાના જે રિસ્પેક્ટ છે એ આપવા માટે, પોતાનો આદર, પોતાનું પ્રણામ છે એ કરવા માટે આવતા હતા, વારંવાર જેલમાં આવતા હતા. તો 7 ઋષિઓ, સપ્ત ઋષિઓ અને 4 કુમારોના નામ આપો. 4 કુમારો જે બ્રહ્માજીના પુત્રો છે અને સપ્ત ઋષિઓ, બોલો, ખ્યાલ છે કોઈને? અથવા તો અમુક નામ આવતા તો જણાવી શકો છો તમે. વિશ્વામિત્ર, વશિષ્ઠ, વિશ્વામિત્ર, વશિષ્ઠ, જમદગ્નિ, જમદગ્નિ, અંગીરા, પુલત્સ્ય, પુલત્સ્ય ઋષિ નથી આવતા સપ્ત ઋષિમાં. અરુંધતિ, ભારદ્વાજ, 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 ભારદ્વાજ છે. દુર્વાસા મુનિ, દુર્વાસા મુનિ પણ નથી, સપ્તઋષિમાં નથી. એ 4 કુમારો કયા છે બ્રહ્માજીના પુત્રો? સનક, સનાતન, સનંદન, સનક, અને સનંદન, સનાતન ને સનત કુમાર. સંકાદિક. સનક, સનત, સનાતન અને સનાતન. સનત, આ 4 કુમારો છે.
અને 7 ઋષિઓના નામ આપણે સમજીએ છીએ. અગસ્ત્ય છે, અત્રિ ઋષિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ ઋષિ, જમદગ્નિ અને ભારદ્વાજ. જ્યારે આપણે કોઈ પણ અનુષ્ઠાન યજ્ઞ કરાવતા હોઈએ છીએ ત્યારે આપણને જે કર્મકાંડ વાળા બ્રાહ્મણો આવે છે તે પૂછતા હોય છે ને કે કયું ગોત્ર છે તમારું, શું કામ? તો આગળના શ્લોકમાં આપણે જોઈએ ભગવાન કહી રહ્યા છે કે સપ્ત ઋષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનો 4 જે આપણે અત્યારે જોયા ના સનકાદિક જે કુમારો છે બ્રહ્માજીના પુત્રો, એમને જયારે સૌ પ્રથમ જયારે બ્રહ્માજી ઉત્પન્ન કરે છે કારણ કે એમની ઈચ્છા હતી સૃષ્ટિના સર્જનના કાર્યમાં, આ યોજનામાં મારા પુત્રો મને મદદ કરે, સહભાગી થાય, તો ના પાડી દે છે આ જે 4 કુમારો છે. શું કામ? તો એમને તો જે ઉચ્ચ ધ્યેય છે, એમના જીવનનું જે લક્ષ્ય છે કૃષ્ણની ભક્તિ છે એ કરવી હતી એટલે ના પાડી દે છે. પછી તો બધા જ મનુઓ, તો માનવ જાતિના પૂર્વજો આપણે વાત કરી ગયા છે. ડાર્વિન જે ઇવોલ્યુશનરી થિયરી છે, એ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ છે, આપણે વાત કરી ગયા છે કે આપણને આવું બધું જે એજ્યુકેશન સિસ્ટમમાં શીખવાડવામાં આવ્યું છે જેના કારણે આપણી શ્રદ્ધા છે એ નાશ પામે છે. શું શીખવાડવામાં આવ્યું છે? તો આપણે બધા ક્યાંથી આવ્યા છીએ? વાંદરાથી આવ્યા છીએ. વાંદરાથી ધીરે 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 ઇવોલ્યુશન થયું, ઉત્ક્રાંતિ થઈ અને પછી માણસો બને છે. હરે કૃષ્ણ. માઇક કોનું ચાલુ છે? આ સનત કુમાર ને રિલેટેડ એક શ્લોક કાઇન્ડલી છે મ્યુટ યોરસેલ્ફ. માતાજી. હાજી જય શ્રી માતાજી, શું કહો છો? સનત કુમાર ને રિલેટેડ એક શ્લોક છે એ શેર કરી શકું? હા બોલો ને. સનક સનંદન સનાતન સનત કુમારા ચક્ર સુદર્શન હે રખવાલા. હરે કૃષ્ણ. સરસ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર શેરિંગ. તો ભગવાનને એ ભજે છે, ના પાડી દે છે બ્રહ્માજીને, અને જે આપણા પિતા છે માનવ જાતિના જે, તો એ છે મનુ. મનુઓના આપણે પુત્રો છે. અને આપણે કહેવાનું આ જે સાયન્ટિસ્ટ છે કે આપણે આ વાંદરાઓથી આવેલા નથી. આપણા પિતા છે એ મનુ છે, આપણા પિતા છે એ સપ્ત ઋષિઓ છે, અને એનાથી પણ ઉપર જઈએ બ્રહ્મા છે, અને એ પણ ક્યાંથી આવે છે? તો કૃષ્ણ. તો અલ્ટિમેટલી કૃષ્ણ છે એ આપણા બધાના પિતા છે. 14મા અધ્યાયમાં, કાલના અધ્યાયમાં જ કીધું ને ભગવાને કે માતા છે, પિતા છે, પિતામહ છે અને આશ્રયદાતા છે. કૃષ્ણ આપણું બધું કઈ છે. તો ભગવાન કહે છે કે મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમના માંથી આવે છે. કે ભગવાનના મનથી આ બધા ઉત્પન્ન થયેલા છે, સપ્તઋષિઓ, મનુઓ, ચતુષ્કુમારો, અને આખું જે સૃષ્ટિનું સર્જન છે તે બધું જ એમનામાંથી જ આવે છે. એટલા માટે દેવતાઓ હોય કે મહર્ષિઓ હોય કૃષ્ણ વિશે જાણી શકતા નથી, કારણ કે કૃષ્ણ કેવા છે? તો બધાના આદિ પુરુષ છે. તો જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકે છે, નામની જે મહિમા છે એ આપણે જોઈ ગયા છે, વારંવાર આપણે ચર્ચા કરી ગયા છે, તો પછી કૃષ્ણનો મહિમા જાણવાની શું જરૂર છે? નામનો મહિમા જાણીએ છીએ તો કૃષ્ણની મહિમા અહીંયા જે આપણે જોવા જઈ રહ્યા છે ઐશ્વર્ય, એ જાણવાની આવશ્યકતા શું છે? જણાવો. શું કામ ભગવાનનું ઐશ્વર્ય જાણવું જોઈએ? આ અધ્યાય ને રિલેટેડ છે ત્યાં સુધી નામ અને નામીમાં કોઈ તફાવત નથી. હા, તફાવત નથી. નામનું મહત્વ જાણીએ છીએ તો ઐશ્વર્ય હવે શું કામ જાણવું છે? આ અધ્યાયમાં આપણે ઐશ્વર્ય જાણવાના છીએ ને ભગવાનનો. જો આપણે ભૌતિક જગતમાં પણ ની વાત લઈએ, જો ઉદાહરણ લઈએ, તો જે કોઈ પણ રિલેશનશિપમાં આવવાના છે, તો છોકરો જોવા માટે જયારે જતા હોઈએ છીએ, છોકરો અથવા તો છોકરી, ત્યારે આપણે સૌ પ્રથમ કઈ વસ્તુ જોતા હોઈએ છીએ? ઐશ્વર્ય જોતા હોઈએ છીએ કે નહીં? સુંદરતા છે કે નહીં? પછી આપણે શું જોઈએ? ધન કેટલો છે? આજકાલ તો આપણે એકદમ ડાયરેક્ટલી એ જ પૂછવામાં આવે છે કેટલી પ્રોપર્ટી છે તમારી? આ બધું જોવામાં આવે છે કે નહીં? ખેતર છે, ગામમાં ઘર છે તમારું, આ બધું જ પૂછવામાં આવે છે કે નહીં? કઈ જગ્યાએ જોબ છે અથવા તો બિઝનેસ છે, તો ક્યાં બિઝનેસ છે, કેવું છે, સેટલ્ડ છે કે નહીં, બધું જ જોવામાં આવે છે ને. શું કામ? તો ઐશ્વર્યને આપણે બધા પસંદ કરતા હોઈએ છીએ, ભૌતિક જગત હોય તો પણ. તો આ જે આપણને શું કામ? અને પછી જ આપણે ધીરે ધીરે પ્રેમમાં પડતા હોઈએ છીએ. તો આ જયારે કૃષ્ણના ઐશ્વર્ય વિશે જાણીશું આપણે, તો આ બધું ઐશ્વર્ય જાણવાની આવશ્યકતા કોના માટે છે? આપણા જેવા જે
નવશિખ્યા જે ભક્તો છે એમની જરૂર છે કે ભગવાનનું ઐશ્વર્ય આપણે જાણીએ. જાણવાથી શું થાય છે? જો કાલનો જે આવતીકાલનો પણ અધ્યાય આવવાનું છે, જેમ ભગવાન છે ને એ પોતાનું આજ તો જે કહી રહ્યા છે પોતાનું ઐશ્વર્ય, આવતીકાલના અધ્યાયમાં તો બતાવવાના છે, જે ડેમોન્સ્ટ્રેશન છે એ જ આપવાના છે અર્જુનજીને. પરંતુ અર્જુનજી છે અથવા તો જે કોઈ પણ શુદ્ધ ભક્તો છે એમને ભગવાનનું ઐશ્વર્યમય જે રૂપ છે ને એ બિલકુલ જોવાની લાલસા હોતી નથી. એટલે કાલના અધ્યાય માટે તો અર્જુનજી પૃચ્છા કરે છે, પરંતુ પછી કહે છે કે ના ના, મને તો તમારું જે મૂળ રૂપ છે એમાં જ તમારા દર્શન કરવા છે. તો ભગવાનના જે શુદ્ધ ભક્તો છે ને એ ભગવાનને એમના મૂળ રૂપમાં જ ચાહતા હોય છે, મૂળ રૂપમાં જ ભગવાન સાથે પ્રેમમાં હોય છે. પરંતુ ભગવાનનું ઐશ્વર્ય જાણવાની એટલે જરૂર છે. આપણે જો ભગવાનનું ઐશ્વર્ય જાણીએ તો ભગવાન પ્રત્યે આપણે બધા જે છીએ, જે લેવલમાં છીએ આપણને વાસ્તવમાં ભગવાન પ્રત્યે પ્રેમ નથી. તો પ્રેમ છે એ ધીરે ધીરે ડેવલપ થાય, જાગૃત થાય. એટલા માટે આવશ્યકતા છે કે ભગવાનના મહિમા વિશે, ભગવાનના ઐશ્વર્ય વિશે આપણે જાણીએ. જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દૃઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. શું કહે છે અહીંયા ભગવાન? તો અવિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. તો ભગવદ ગીતામાં ભગવાન છે પોતાની ભક્તિ વિશે, ભક્તિ કેવી કરવી, તો એના 3 ટાઈપ્સ આપણને શીખવાડે છે ભગવદ ગીતામાં. એક કયું છે તો અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ વિશે આપણે કાલના અધ્યાયમાં, પરમ દિવસેના અધ્યાયમાં ચર્ચા કરી ગયા છે. અનન્ય ભક્તિ એટલે ન અન્ય, બીજું કોઈ નહીં, કેવલ અને કેવલ કૃષ્ણ. પછી કહે છે અવિકલ્પેન. વિકલ્પ એટલે કોઈ બીજો વિકલ્પનો ઓપ્શન નથી એમ. ઓપ્શન ઓપ્શન ઓપ્શન. વિકલ્પનો અર્થ થાય છે ઓપ્શન, અને અવિકલ્પેનો એટલે કે બીજો કોઈ ઓપ્શન નથી. તો કેવલ અને કેવલ એક જ ઓપ્શન છે આપણી પાસે, કોણ? કૃષ્ણ. અને આવતા જે અધ્યાય છે એમાં જણાવવાના છે કે અવ્યભિચારેણ. અવ્યભિચારેણ એટલે જો કોઈ સ્ત્રી હોય છે તો એનો જે પ્રેમ છે, એની જે લાગણીઓ છે કોના પ્રતિ હોય છે? માત્ર અને માત્ર એના પતિ માટે, એના સ્વામી માટે. તો સેમ વે આપણા જે સ્વામી છે કોણ છે? કૃષ્ણ છે. તો માત્ર ને માત્ર કેવલ કૃષ્ણ માટે જ જો આપણો પ્રેમ છે, આપણી ભક્તિ છે, તો આવી ભક્તિ થઈ ગઈ અવ્યભિચારેણ. નહીં કે આપણા જેવી. આપણે તો આ દેવી દેવતામાં પણ આપણે પૂજતા હોઈએ છીએ, એમની પણ ભક્તિ કરતા હોઈએ છીએ, પેલા દેવી દેવતાને પણ ભજતા હોઈએ છીએ. પરંતુ ભગવદ ગીતાનું અધ્યયન કર્યા પછી આપણને ખબર પડી જવું જોઈએ કે ભક્તિ છે એ કોની કરવાની છે. કાલના અધ્યાયમાં ખૂબ જ ક્લિયર કટ ભગવાને કીધું છે કે મન મના ભવ મદ ભક્તો. કોનો ભક્ત થા? મારો ભક્ત થા. મધ્યાજી મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર, મારી પૂજા કર. કહે છે ને ભગવાન વારંવાર. તો અહીંયા કહી રહ્યા છે કે જ્યારે ઐશ્વર્ય વિશે, ભગવાનના ઐશ્વર્યને જાણી જઈએ, દૃઢ વિશ્વાસ ધરાવીએ તો થાય છે શું? ફાયદો શું છે આપણને જો ભગવાનના ઐશ્વર્ય વિશે જાણીએ તો? તો ભગવાન કહે છે કે એને મારી કઈ ભક્તિ પ્રાપ્ત થાય છે? અવિકલ્પેની. અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય છે, અવિકલ્પેની ભક્તિ પ્રાપ્ત થાય છે. તો જે ખૂબ મહત્વપૂર્ણ છે ભક્તિમાં આગળ વધવા માટે. તો ઐશ્વર્યની વાત કરી રહ્યા છે તો હજી એક પ્રસંગ આવી રહ્યો છે. કયો પ્રસંગ છે આ? શ્રીમદ ભાગવતમનો. જ્યારે શ્રી કૃષ્ણ અને બલરામજી પહેલી વાર મથુરા નગરીમાં જાય છે ને, એ વાળો પ્રસંગ છે માતાજી. હા, થેન્ક યુ માતાજી. અક્રૂરજીને કંસ દ્વારા મોકલવામાં આવે છે. શું કામ? તો કૃષ્ણને અને બલરામને અહીંયા લઈ આવો. અને અક્રૂરજી જયારે લઈને આવે છે અહીંયા મથુરા નગરીમાં, જયારે ભગવાનનો પહેલી વખત જયારે પ્રવેશ થઈ રહ્યો છે, તો બધા જ મથુરા વાસીઓ જે છે એ ભગવાનને ખૂબ જ પ્રેમ કરતા હોય છે. જે કંઈ પણ કામ કરી રહ્યા હતા, જે પ્રભુજીઓ છે, તો જે દુકાને હતા અથવા જે કંઈ પણ કામ કરી રહ્યા હતા એ બધું છોડીને જયારે ખબર પડે છે કે કૃષ્ણ બલરામ આવ્યા છે, તો તરત જ એમને જોવા માટે દોડ મૂકે છે. અને પછી બધી જે ત્યાંની માતાજીઓ છે, જે સ્ત્રીઓ છે, એ પણ જે કંઈ કામ કરી રહ્યા હતા, કે કોઈ રસોઈ કરી રહ્યો છે, કોઈ શૃંગાર કરી રહ્યો છે, તો શૃંગાર પણ અધૂરો મૂકીને એક આંખમાં કાજલ લગાવેલું છે, બીજા આંખમાં કાજલ લગાવેલું નથી. પછી તો જે હોઠ પર લાલી લગાડવામાં આવે છે એ ગાલ સુધી પહોંચી ગઈ છે, તો પણ દોટ મૂકે છે. શું કામ? તો કૃષ્ણ બલરામને નિહાળવા છે. કૃષ્ણ બલરામ આવ્યા છે, અમારા તારણહાર આવ્યા છે. તો અહીંયા તમે જો ઝૂમ કરશો તો ખબર પડશે કે મથુરા નગરીમાં મોટા મોટા મહેલો હતા. તો ઉપરથી જે ટેરેસ હોય છે ત્યાંથી અથવા તો બાલ્કનીથી જે કોઈ પણ ત્યાંથી જોઈ છે કૃષ્ણ અને બલરામને, તો ત્યાંથી ભગવાનના અતિશય સુંદર દર્શન એમને બધાને થતા હોય છે. આવું નહીં કે ખૂબ દૂરથી દર્શન થઈ રહ્યા છે
તો કૃષ્ણ ને બલરામ કેટલા દેખાઈ રહ્યા છે? આટલા નાના નાના દેખાઈ રહ્યા છે. તો લાવ તો બાયનોક્યુલર જે છે એ લઈએ, દૂરબીન લઈએ અને એ લેન્સ ઘુમાવીને હવે થોડો દર્શન થઈ રહ્યો છે. આવું નથી, જ્યાંથી પણ જોઈ, કેટલી પણ દૂરથી જોઈ છે તો ભગવાનના આટલા જ પૂર્ણ દર્શન ભગવાનના થઈ રહ્યા છે. આ છે ભગવાનનું ઐશ્વર્ય. ગોવર્ધન લીલા, ત્યારે ભગવાન ગોવર્ધન લીલા, ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ઉપાડે છે ને ભગવાન, ત્યારે જે બધા ત્યાં ગોપબાળો હતા એની નીચે જે ભગવાને તો આખા વ્રજધામને રક્ષણ આપ્યું હતું. ગોપીઓ છે, ગોપબાળો છે, બધા જ્યાંથી પણ જોઈને, જે પણ દિશામાં છે ત્યાંથી કૃષ્ણને જોઈ રહ્યા છે ને, તો કૃષ્ણનું દર્શન એમને થઈ રહ્યું છે. કેવો દર્શન થઈ રહ્યો છે કે સામેથી જ આપણે કૃષ્ણને જોઈએ તો જેવા દર્શન થાય છે, કોઈ પણ પાછળ ઉભો છે કૃષ્ણનો એને પણ આવા દર્શન થઈ રહ્યા છે. શું કામ? કારણ કે આ ભગવાન છે, એ પોતાને 360 ડિગ્રીથી પણ દર્શન કરી રહ્યા છે, તો ભગવાનના એવા જ દર્શન ભગવાનને થઈ શકે. શું કામ? તો ભગવાન માટે પોસિબલ છે. આપણને થાય કે આવી બધી કેવી વાતો કરી રહ્યા છે, આ તો ઇમ્પોસિબલ છે. તો આપણા બધા માટે આ ઇમ્પોસિબલ જ છે, પરંતુ કૃષ્ણ આ કરી શકે છે. તો આ કૃષ્ણનું ઐશ્વર્ય છે. તો ચતુશ્લોકી ગીતાની શરૂઆત થઈ રહી છે 10.8 થી લઈને 8, 9, 10 અને 11. આવા જે 4 શ્લોકો છે એને ચતુશ્લોકી ગીતા કહેવામાં આવે છે. તો યાદ રાખવા માટે શું કરવાનું છે? માળા જપ આપણે કરતા હોઈએ છીએ. કેટલા મણકા હોય છે એક માળામાં? 108. 108. તો આવી રીતે આપણે યાદ રાખી શકાય છે. 8 ની પહેલા પોઈન્ટ આપી દેવાનો, તો 10.8. 10.8 થી શરૂ થાય છે ચતુશ્લોકી ગીતા. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતઃ. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે, જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે. ગોલોકચાર જ્યારે આપણે ભણી રહ્યા ત્યારે આપણે ચર્ચા કરી ગયા છે કે ભગવાનના કયા અંશ છે કે જેમના રોમકૂપોથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. કારણોદક્ષાઈ વિષ્ણુ જે ભગવાનના એક અંશ માત્ર છે. એ અંશથી જ એ જ્યારે શ્વાસ ઉચ્છ્વાસ કરે છે, શ્વાસ એક્સેલ જ્યારે કરે છે, ત્યારે બધા જ બ્રહ્માંડો એમની રોમકૂપોથી ઉત્પન્ન થાય છે. અને જ્યારે શ્વાસ અંદર ખેંચી લે તો બધા જ બ્રહ્માંડો એમની અંદર સમાવી જાય છે. તો એક અંશ જે છે એ પર્યાપ્ત છે આ ભૌતિક જગતનું સર્જન અને વિનાશ કરવા માટે. તો બધા જે છે બધાનું કારણ, ભલે ને ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત હોય, જે કંઈ પણ અસ્તિત્વમાં છે એ બધાનું કારણ કોણ છે? આદિ કારણ કોણ છે? તો કૃષ્ણ છે. એ જે કોઈ જાણી લે છે તો ભગવાન એના માટે એક શબ્દ અહીંયા વાપરી રહ્યા છે, બુધા, એટલે કે એ બુદ્ધિમાન છે. તો આ રીતે જાણીને પછી કરે છે શું? એ તો તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે. ઇતિ મત્વા ભજન્તે મામ. કૃષ્ણને પછી ખૂબ જ પ્રેમપૂર્વક ભજે છે, જાણીને કે બધાનું ઉદ્ગમ સ્થાન છે એ કૃષ્ણ છે. તો પછી હરે કૃષ્ણ, સોરી ફોર બેકગ્રાઉન્ડ નોઇઝ. તો પછી એ પોતાને ભગવાનની પ્રેમ ભક્તિમાં પરોવાઈ દે છે. તો આનાથી અને સર્વથા અંતકરણ પૂર્વક મને ભજે છે. તો એના મનમાં, એના ચિંતનમાં સતત કોણ હોય છે? તો કૃષ્ણ હોય છે. તો આવી રીતે જે ભગવાનને ભજે છે તો કૃષ્ણ કહે છે કે બુધા છે, બુદ્ધિમાન છે, જે આ રીતે મને જાણે છે અને મને ભજે છે. પછી આગળ કહી રહ્યા છે આ એક શ્લોકમાં, એટલે 10.8 માં આખું સાર આવી ગયું છે કે જે કંઈ પણ અસ્તિત્વમાં છે એનું કારણ છે એ કૃષ્ણ છે. પછી 9 માં બતાવી રહ્યા છે કે જે ભગવાનને ભજે છે ને તો એમની સાથે થાય છે શું, કરે છે શું એ, અને શું થાય છે આવા ભક્તો સાથે. તો કહે છે મચ્ચિત્તા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. કે મારા જે ભક્તો છે ને, શુદ્ધ ભક્તો આવા, તો શું કરે છે કે એમનું જે વિચારો છે, એમનું જે મન છે, એમની જે કંઈ પણ એક્ટિવિટી છે એ બધી મારામાં લાગેલી છે. તો આપણને એમ થાય કે વાહ, કેટલા ઉચ્ચ ભક્ત કહેવાય કે એમનું મન પણ તમારામાં લાગેલું છે, એમનું જે એક્ટિવિટી છે એ પણ તમારામાં લાગેલી છે. ભગવાન તો કરે છે શું? આ ભગવાન કહે છે કે શું કરે છે એ તો સતત મારી સેવા કરે છે અને બોધયંત પરસ્પરમ, કે મારા જ વિશે એકબીજા સાથે ચર્ચા કરતા હોય છે. કથયંતશ્ચ મામ નિત્યમ. તો કહે છે કે તમારા જ વિશે ચર્ચાઓ કરે છે. મારા જ વિશે ચર્ચા કરતા હોય છે, મારા ગુણ રૂપ લીલાનું સદૈવ વર્ણન કરતા હોય છે.
તો ભગવાન કેટલી વાર સુધી કરી શકે છે? અડધો કલાક કરતા હશે ને, વધુમાં વધુ કલાક, અથવા તો ચલો માની લો 2 કલાક કરતા હશે તમારા વિશેની ચર્ચા. તો ભગવાન કહે છે કે ના, નિત્યમ કહી રહ્યા છે કે કથયંતશ્ચ માં નિત્યમ, કે મારા વિશેની જે ચર્ચાઓ છે એ નિત્ય કરતા હોય છે. તો આપણને એમ થાય કે આ શું છે ભગવાન? જુઓ તો ખરા આજુબાજુ બધા લોકો શું કરી રહ્યા છે. કોઈ સ્વિમિંગ પુલમાં જઈ રહ્યો છે, કોઈ રિસોર્ટમાં જઈ રહ્યું છે, કોઈ સમુદ્ર કિનારે નહાવામાં મશગુલ છે, અને તમારા ભક્તો શું કરી રહ્યા છે? બસ આ જ કરી રહ્યા છે. તમારા જ ગુણરૂપ લીલા આ જ કરવાનું. કેટલો બોરિંગ છે, બોર થઈ જતા હશે ને. તો ભગવાન કહે છે કે ના, તો મળે છે શું એમને? તો તુષ્યંતી ચ રમંતી ચ, કે આવું કરીને પછી એ પરમ સંતોષ તથા પરમ આનંદનો અનુભવ કરે છે. આવો નહીં કે નાનકડો કોઈ આનંદ મળી ગયો, નાનો સુનો, એ ના પડે છે ભગવાન. પરમ સંતોષ અને પરમ આનંદ. હવે તમે મને જણાવો કે કોને નથી જોઈતું? પરમ સંતોષ બધાને જોઈએ છે, પરમ આનંદ આપણા બધાને જોઈતો હોય છે, પરંતુ આપણે રિઝલ્ટ તો જોઈતું હોય છે, પરંતુ કોઝ જે છે એ આપણે કરવાનું નથી. ક્યારે થાય આ? જ્યારે બોધયંત પરસ્પરમ કથંત્યશ્ચ મામ નિત્યમ થાય, મચ્ચિત્તમ મદગત પ્રાણ થાય, આપણું મન છે એક્ટિવિટી છે કૃષ્ણમાં લાગી જાય, ત્યારે આપણને મળે છે તુષ્યંતી ચ રમંતી ચ. કરતા તો નથી આપણે, તો રિઝલ્ટ ક્યાંથી મળશે આપણને? તો ભગવાનના ભક્તોને મળે છે. શું કામ? તો એમનું જે મન છે, એમની જે બધી એક્ટિવિટી છે એ ભગવાનમાં લાગેલી છે. તો પહેલા શ્લોકમાં ભગવાને જણાવ્યું છે પોતાના વિશેનું જ્ઞાન, અને આ રીતે કે બધાનું કારણ કૃષ્ણ છે, પોતાના ભક્તો એમને પ્રેમ યુક્ત સેવામાં પોતાને પરોવી દે છે. એમના જ વિશેનું જ્ઞાન અહીંયા જો આપણે જોઈ રહ્યા છે કે ગુરુ મહારાજ છે એ જ્ઞાન આપી રહ્યા છે ભગવાન વિશેનું. પછી આગળ છે કે અચ્છા ભગવાન, તમારા ભક્તો છે ને એ તો એમનું તો મન પણ તમારામાં લાગેલું છે, અને એમની જે ગતિવિધિઓ છે એ પણ તમારામાં લાગેલી છે. પછી તમે આવા ભક્તો સાથે કઈ એમને પ્રદાન કરો છો? કોઈ રેસિપ્રોકેટ આદાન પ્રદાન તમે કરો છો? ભગવાન કહે છે કે હા. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામોપયાન્તિ તે, કે જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે. સેવા કેવી છે? તો પ્રીતિપૂર્વકમ, ખૂબ જ પ્રેમથી ભગવાનની સેવા કરવામાં જે નિમગ્ન છે, આવા ભક્તોને ભગવાન કહે છે કે હું એમને જ્ઞાન આપું છું. કયું જ્ઞાન આપો છો ભગવાન તમે? દદામી બુદ્ધિ યોગમ. કયું બુદ્ધિ યોગ આપો છો તમે ભગવાન? કે હા, તારે આ જે એક્ઝામ છે ને આ તું કેવી રીતે પાસ કરી શકીશ, આવું જ્ઞાન આપો છો. અથવા તો શેર માર્કેટમાં કઈ જગ્યા હું ઇન્વેસ્ટ કરું તો વધારે ઇન્કમ મેળવી શકીશ, આવું જ્ઞાન આપો છો ભગવાન તમે? ભગવાન કહે છે કે ના, હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. સુપ્રીમ પર્સનાલિટી જે ગોડહેડ છે, કૃષ્ણ છે, એમની પ્રાપ્તિ જે આપણને કરાવી દે, આવું જ્ઞાન ભગવાન આપણને આપે છે. કઈ ઘટના થઈ રહી છે અહીંયા? પ્રસંગ કયો છે? ધ્રુવ મહારાજનો. ધ્રુવ મહારાજ જયારે તપસ્યા કરી હતી 6 મહિનાની, ધ્રુવ મહારાજને તો માત્ર 6 મહિનાની તપસ્યામાં જ ભગવાનના દર્શન થઈ ગયા હતા. તો ભગવાન જયારે એમની સમક્ષ આવે છે ને તો સ્તુતિ કરવી હોય છે, પરંતુ વાચા એમની ફૂટતી નથી, સમર્થ હોતા નથી. પછી ત્યારે ભગવાન પોતાનું શંખ, જે જ્ઞાનનું પ્રતીક છે, એ એમના માથે સ્પર્શ કરાવે છે, અડાડે છે, અને તરત જ ખૂબ સુંદર સુંદર સ્તુતિઓ છે એ ધ્રુવ મહારાજ ભગવાનની કરે છે. શ્રીમદ ભાગવતમમાં જેનો ઉલ્લેખ છે. તો હજી કઈ આપો છો ભગવાન તમે? તો ભગવાન કહે છે કે હા. તેષામેવ અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાનદીપેન ભાસ્વતા. ભક્તો ઉપર, આવા જે ભક્તો છે, શુદ્ધ ભક્તો છે, તેમના ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં કૃષ્ણ વિરાજમાન છે. ભગવાન કહે છે કે જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. કે આપણને તો એમ થાય કે ક્યાં છે અંધારું, ભારી બપોર છે, કેટલો ઉજાસ છે, અંધારું ક્યાં છે? તો આપણી અંદર જે અંધકાર છે, કયો અંધકાર છે? અજ્ઞાનતાનો જે અંધકાર છે, એને ભગવાન કહે છે કે હું હટાવી દઉં છું. કેવી રીતે હટાવો છો? તો ભગવાન કહે છે કે જ્ઞાન રૂપી જે દીપ છે એ હું પ્રદાન કરું છું. તો જેનાથી આપણને ઘણી વખત થાય ને કે ભગવદ ગીતા તો આના પહેલાય વાંચેલી છે, પરંતુ ક્યારેય એવી રીતે સમજાઈ નથી. હવે ક્લાસમાં જેમ ધીરે ધીરે આવી છે, જેમ જેમ અમે માળા જપ કરી રહ્યા છીએ, તો થાય છે કે થોડું ઘણું અમને ભગવદ ગીતામાં સમજાઈ રહ્યું છે. શું કામ? પહેલા જયારે વાંચ્યું ત્યારે ન સમજાયું, અને અત્યારે વાંચીએ તો સમજાય છે. તો અહીંયા હું હોઉં કે કોઈ પણ ટીચર તમે લઈ લો, તો ટીચરના સમજાવવા માત્રથી
આપણને ભગવદ ગીતા સમજાઈ જાય એવું છે? આપણને આત્મસાત થઈ જાય ભગવદ ગીતા છે આવું છે? તો નથી. જયારે દદામી બુદ્ધિ યોગમ થાય છે, ભગવાન જયારે એ જ્ઞાન આપણને આપે છે, આ જે જ્ઞાન દીપ છે એ આપણા હૃદયમાં પ્રકાશિત કરે છે, ત્યારે જ ભગવદ ગીતાને આપણે આત્મસાત કરી શકાય છે. ત્યારે જ ભગવદ ગીતાના શ્લોકો છે, જયારે આપણે ભક્તિને સેવા કરીએ છીએ ને ત્યારે જ આપણને એમ અનુભવ થાય છે કે હા હવે મને લાગી રહ્યું છે કે ભગવદ ગીતા મને થોડી ઘણી સમજાઈ રહી છે. કારણ કે ભગવદ ગીતાનું જ્ઞાન કેવું છે? દિવ્ય જ્ઞાન છે. કોઈ પણ આવો દાવો કરી ન શકે કે આખી આખી ભગવદ ગીતા મને બહુ સારી રીતે સમજાઈ ગઈ છે. એ સમજતા વાર લાગે છે. દિવ્ય જ્ઞાન છે, આમ ભગવાનના શ્રી મુખેથી નીકળેલું છે. અને કેમ સમજાય આપણને? જેમ જેમ ભક્તિમય સેવા કરીએ છીએ તેમ તેમ આપણને સમજાય છે. જેમ જેમ આપણે પોતાને ભક્તિમય પ્રીતિપૂર્વકમ કીધું છે ભગવાન, ખૂબ જ પ્રેમપૂર્વક ભગવાનની સેવા કરીએ છીએ તો ભગવાન એવી વ્યવસ્થા કરી આપે છે. હવે આપણને એમ થાય કે અર્જુનજી માટે તો પોતે આવ્યા હતા, અમને તો આપણા માટે પણ આ જે વ્યવસ્થા જે આપણને કરીને આપે છે ભગવાન. જો જેમ પરીક્ષિતજીને ઈચ્છા થઈ, પરીક્ષિતજીની ભક્તિ એવી હતી તો શુકદેવજીને ત્યાં મોકલવામાં આવે છે. એમને જ્ઞાન પ્રાપ્ત કરવું હતું. 7 જ દિવસ હતા ને એમની પાસે. 7 દિવસમાં પોતાનો ઉદ્ધાર કેવી રીતે કરી શકાય? તો આની માટેની જિજ્ઞાસા હતી તો મોકલી દેવામાં આવ્યું એમની પાસે શુકદેવજીને, અને શ્રીમદ ભાગવતમનું જ્ઞાન આપ્યું કે જે 7 દિવસ માત્રમાં એમનો ઉદ્ધાર કરે છે, ભગવત ધામમાં એમની ગતિ કરાવી છે. દેવહૂતિ માતા છે, કરદમ ઋષિના જે પત્ની છે, એમને ઈચ્છા હતી કે એમને જ્ઞાન પ્રાપ્ત કરવું હતું, જાણવું હતું. તો એમના ઘરે ભગવાન છે એ કપિલ મુનિ એમના સંતાનના રૂપમાં આવે છે, અને દેવહૂતિ માતા પોતાના પુત્રને જે ગુરુ બનાવે છે એમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે છે. તો ક્યારે થાય છે? ભગવાન આવી વ્યવસ્થા આપણને કરીને આપે છે. ક્યારે? જયારે ભક્તિમય સેવાની આપણે શરૂઆત કરીએ છીએ, પ્રીતિપૂર્વકમ જયારે આપણું થાય છે, ત્યારે ભગવાન છે એ આપણા ઉપર અનુકંપા, વિશેષ રૂપ અનુકંપા કરે છે. અનુકંપાનું ખૂબ જ મહત્વ છે. કૃપા, કૃપા જો આપણને પ્રાપ્ત થાય છે, ભક્તિમય જે ભક્તિ માર્ગ છે ને આના ઉપર ચાલવાની શરૂઆત કરવી, એના માટે પણ ભગવાને પહેલા પણ જેમ કીધું છે કે બહુનામ જન્મ નામ, અનેક અનેક જન્મ આપણા જતા રહે છે જયારે આપણે ભક્તિમાં આવીએ છીએ. તો જો કૃપા હોય આપણા ઉપર, ભગવાનની, ભગવાનના ભક્તોની કૃપા હોય તો આપણે આ માર્ગ ઉપર ખૂબ જ પ્રગતિ કરી શકાય છે. કોઈ વૈષ્ણવોની સેવા કરી હોય, વૈષ્ણવોને પ્રસન્ન કર્યા હોય તો એમના દ્વારા જે આપણને આશીર્વાદ, જે કૃપા પ્રાપ્ત થાય છે એ આપણને ભક્તિમય જે માર્ગ છે એના ઉપર ચાલવા માટે અથવા તો પ્રગતિ કરવા માટે આપણને એ સહાયક થાય છે. તો રામ ભગવાન છે, રામ ભગવાન જે કૃપા કરે છે, કોના ઉપર કરે છે? પહેલા તો વિભીષણ છે એમના શરણે આવે છે રામ ભગવાન. તો વિભીષણજીને ભગવાન છે કે પહેલા જ લંકાનું રાજ્ય સોંપી દે છે, અને પછી રામ ભગવાન એટલા કૃપાળુ હતા કે કહે છે કે જો એકવાર પણ આ રાવણ છે ને જો મને કહે કે ના હવે હું તમારી શરણે આવ્યો છું, તો જેટલા પણ એને દુષ્કૃત્ય કર્યા છે એ બધા માટે હું એને ક્ષમા કરવા તૈયાર છું. અરે એને તો હું રાજ્ય આપવા તૈયાર છું. પછી બીજા હનુમાનજી અને બીજા બધા હોય છે ભક્તો ભગવાનને પૂછે છે કે રાજ્ય તમે કેમ આપી શકો? તમે તો અત્યારે જ પહેલા જ તમે તો જે રાજ્ય છે એ વિભીષણને આપી દીધું છે. હવે જો રાવણ તમારા શરણે આવે તો તમે કયું રાજ્ય આપો રાવણને? તો કહે છે કે રાવણને ને હું જો રાવણ મારી શરણે આવી જાય ને તો રાવણને હું મારી અયોધ્યા નગરીનો રાજ્ય આપી દઉં. પછી એમના ભક્તો કહે છે કે અયોધ્યા નગરીનો રાજ્ય તો તમે ઓલરેડી ભરતજીને આપ્યું છે. તો કહે છે કે હા ભરતને પણ હું રાજ્ય આપીશ. કયો? તો કહે છે કે વૈકુંઠનો રાજા બનાવી દઈશ ભરતને. તો પછી એમને પૂછે છે જો ભગવાનની કૃપા કેટલી છે, અનુકંપા કેટલી છે, તો પૂછે છે કે તમે પોતાના ધામનો, વૈકુંઠનો એમને રાજ્ય આપી દો તો પછી તમે ક્યાં રાજ કરશો? ત્યારે ભગવાન કહે હું તો હનુમાનજીના હૃદયમાં રાજ્ય કરીશ. તો ભગવાન એટલા કૃપાલુ છે કે બધું ભગવાન આપણને કૃપા કરે છે ને જ્યારે ત્યારે બધું આપવા તૈયાર છે. ખૂબ કૃપાલુ છે એટલા માટે તો આ ભગવદ ગીતાનું જ્ઞાન છે આપણને એમના ધામમાં પહોંચાડી દે. આપણે બધા અહીંયા હેરાન થઈ રહ્યા છે, આપણે જયારે હેરાન થઈએ તો આપણા માતા પિતાને ગમે ન ગમે તો એ આપણને બોલાવવા માટે આતુર હોય છે, પરંતુ જયારે કોઈ દીકરો છે ઘર છોડીને, કારણ કે એની સ્વતંત્રતા જોઈતી હતી તો પોતાનું ઘર છોડીને જતો રહે છે, એના પિતા એવી વ્યવસ્થા કરી આપે છે કે એ અલગથી રહે, સુખી રહે, પરંતુ જયારે રહી શકતો નથી તો પિતા તો જયારે પણ ઈચ્છા એ જ કરે ને કે આવી જા ફરીથી. તો એવી જ રીતે કૃષ્ણ છે આપણા બધાના પરમ પિતા છે, એમની એ જ ઈચ્છા છે કે આપણે બધા અહીંયા હેરાન ન થઈએ અને ભગવાનના ધામમાં પાછા પહોંચી જઈએ.
તો અર્જુનજી છે અહીંયા ખૂબ જ સુંદર ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ. તો કહી રહ્યા છે કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જો અર્જુનજીને ખબર જ હોય છે, ભગવદ ગીતાના 10મા જ અધ્યાયમાં ભગવાનની એ સ્તુતિ કરી રહ્યા છે, તો એમને ખબર હતી કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? કૃષ્ણ છે. પરમ ધામ કોણ છે? કૃષ્ણ છે. પરમ પવિત્ર, કૃષ્ણ કેવા છે? પરમ પવિત્ર છે, પરમ સત્ય છે, સનાતન, દિવ્ય અને આદિ પુરુષ. આદિ પુરુષ કોણ છે? કૃષ્ણ છે. જો આપણે બધા છીએ ને અહીંયા, કોઈ પુરુષ હોય તો એવું લાગી શકે કે અમે પુરુષ છીએ, પરંતુ આપણે બધા પ્રકૃતિમાં આવીએ છીએ. 13મા અધ્યાયમાં આપણે જોઈશું કે પરમ પુરુષ જે છે, અલ્ટિમેટ ભોગતા છે, એ કોણ છે? તો કૃષ્ણ છે. આપણે પણ ભોગતા છીએ, નાના એવા. આપણે ભગવાનની પ્રકૃતિમાં આવીએ છીએ. એક વખતનો જે પ્રસંગ છે મીરાબાઈનો, મીરાબાઈ જ્યારે વૃંદાવન જાય છે ત્યારે એક મહાત્મા હોય છે, સંત મહાત્મા, એમને મળવા માટેની એમની ઈચ્છા હોય છે. તે મહાત્માને પત્ર લખીને મોકલે છે. તો મહાત્મા છે ને એ સાધુ જે હતા, એ લખીને મોકલે છે પત્રમાં, હું કોઈ સ્ત્રીને મળતો નથી. ત્યારે મીરાબાઈ એનો જવાબ લખીને મોકલાવે છે કે હું કૃષ્ણના સિવાય બીજા કોઈને પુરુષ માનતી નથી. અને જ્યારે પત્ર મળે છે તો તરત જ એ સાધુ છે એ દોટ મૂકીને આવી છે અને મીરાબાઈને મળે છે. તો આવી રીતે પુરુષ છે કોણ છે? એ કૃષ્ણ છે. અજન્મા તથા મહાનતમ છો. અચ્છા, કોણ કહી રહ્યું છે? અર્જુન. શું કામ? અર્જુન તો મિત્ર છે ને, ચાલે, મિત્રતામાં થોડી બહુ ચાપલુસી કરી આપણે તો ચાલે છે. તો અર્જુનજી કહે છે કે ના, આ કેવલ હું નથી કહેતો. કોણ કોણ કહે છે? તો કહી રહ્યા છે નારદ, વશી, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છે. અને કૃષ્ણ પણ હવે એ જ જ્ઞાન આપી રહ્યા છે. આ બધા જે મોટા ઋષિ મુનિઓ છે, નારદ કોણ છે? દેવતાઓના જે ઋષિ છે, દેવર્ષિ જે છે. તો આવા બધા જે અસિતજી, દેવલજી, વ્યાસજી જે પોતે ભગવાનના અવતાર છે, સાહિત્યિક અવતાર છે, તો એ બધા જ જે છે આપના આ સત્યનું સમર્થન કરે છે. અને આપ પોતે પણ મને કહી રહ્યા છો, હે કૃષ્ણ, આપે મને જે બધું કંઈ કહ્યું છે તેને હું સર્વથા સાચું માનીને સ્વીકાર કરું છું. શિષ્યની ક્વોલિટી, કે ગુરુ જે કંઈ પણ કહી રહ્યા છે, અહીંયા અર્જુન છે, આપણે જોઈ રહ્યા હતા કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે, તો અર્જુનજી પણ શ્રેષ્ઠ શિષ્ય છે. એ સ્વીકાર કરે છે કે જે કંઈ પણ કૃષ્ણ કહે છે. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે, કોઈ આપને જાણી શકતો નથી. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ. આપણને એમ થાય દેવોના દેવ, એ તો શિવજી છે. હા, શિવજી દેવોના દેવ છે, મહાદેવ. એમના પણ દેવ કોણ છે? કૃષ્ણ છે. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ભગવાન, ભગવાનનો એટલો બધો ઐશ્વર્ય છે ને, તો ભગવાનને જાણવા માટે કોઈ પણ સમર્થ નથી. કોણ જાણી શકે? તો ભગવાન અર્જુનજી કહી રહ્યા છે કે તમે પોતે જ ભગવાન તમને તમારા વિશે જાણી શકો છો, એ પણ પોતાની જે તમારી અંતરંગ શક્તિ છે એના દ્વારા. હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? અનન્ય અને સતતમ કીર્તયંતુ મામ કીધું હતું ભગવાને કાલના અધ્યાયમાં 14મા શ્લોકમાં. તો ભગવાને કહી રહ્યા છે કે સતત તમારું ચિંતન થવું જોઈએ. તો હું કેવી રીતે આપને જાણી શકું? હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આપનું સ્મરણ કયા કયા રૂપમાં કરવામાં આવે? હું કેવી રીતે તમને યાદ કરી શકું? કઈ કઈ વસ્તુને જોઉં તો મને તમે યાદ આવો, કયા કયા રૂપને જોઉં તો તમે મને યાદ આવો. એટલા માટે અર્જુનજી પરીક્ષા કરી રહ્યા છે. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્ય વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. ભગવાનના જે શુદ્ધ ભક્તો છે ને, એ અત્યારે જ આપણે જોયું ને, ભગવાનના જ વિશે ચર્ચા કરે છે, પરંતુ ક્યારેય એનાથી તૃપ્ત થતા નથી. શ્રીમદ ભાગવતમમાં પણ જે ઋષિ મુનિઓ છે, શૌનક આદિ ઋષિ છે, એ સુત ગોસ્વામીને પ્રાર્થના કરે છે કે અમે હજી જાણવા ઈચ્છીએ છીએ ભગવાનના ભક્તો વિશે, ભગવાન વિશે જેટલું અમે જાણીએ છીએ ને એટલું અમને વધુ ને વધુ જાણવાની ઈચ્છા થાય છે. સ્વાદુ સ્વાદુ પદે પદે, એમ શ્રીમદ ભાગવતમાં એ જણાવે છે. તો સેમ વે અર્જુનજી પણ અહીંયા કહી રહ્યા છે કે હું પણ તમારા વિશે સાંભળીને ક્યારે પણ તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે સાંભળું છું
તેમ આપના શબ્દ રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. આપણે હોઈએ તો આપણને તો એમ થાય કે કહેતા તો છે, કહે તો છે પહેલા દિવસથી કહે છે કે 1 કલાકમાં ક્લાસ તો પૂરો થઈ જશે, પરંતુ અત્યાર સુધી ક્યારે થયું નથી. દોઢ કલાક છે ક્લાસ ચાલતું હોય છે, હવે ક્યારે પૂરો થાય આવું આપણે ઈચ્છતા હોઈએ છીએ. પરંતુ અર્જુનજી જેવા શુદ્ધ ભક્તો છે એ કહે છે કે ભગવાન વિશે જેટલું પણ સાંભળે છે એમને તૃપ્તિ થતી નથી, હજી ને હજી સાંભળવાની ઈચ્છા થાય છે. તો ક્યારે ડેવલપ થાય છે આ જે ક્વોલિટી છે સાંભળવા માટેની? જ્યારે ભક્તિમાં ખૂબ ઉન્નત હોઈએ ને તો જ આ ક્વોલિટીને આપણે ડેવલપ કરી શકાય છે. તો તમારી સમક્ષ અમુક ઉદાહરણ છે. જ્યારે જોઈએ આપણે ત્યારે કોણ યાદ આવે આપણને? 0 જ્યારે જોઈએ આપણે ત્યારે કોણ યાદ આવે આપણને? અથવા તો E = mc², આ ફોર્મ્યુલા કોણે આપ્યું હતું? આર્યભટ્ટ. હા, 0 જ્યારે જોઈએ તો એની શોધ જેણે કરી છે, એટલે કે આર્યભટ્ટને આપણે યાદ કરીએ. આ મોનાલિસાનો પિક્ચર છે, એને જ્યારે જોઈએ તો કોણ યાદ આવે આપણને? લિયોનાર્ડો दा विंची. લિયોનાર્ડો દા વિન્સી જેના ચિત્રકાર છે. E = mc², કોણે આપ્યું છે આ ફોર્મ્યુલા? આલ્બર્ટ આઇન્સ્ટાઈન. આઇન્સ્ટાઈને આપણને આ ફોર્મ્યુલા આપ્યું છે, આ જોઈને એને આપણે યાદ કરીએ છીએ. એટલે કે શોધને જ્યારે જોઈએ તો એના જે શોધ કરતા છે એ આપણને યાદ આવે છે. તો કૃષ્ણને ક્યારે યાદ કરી શકાય? તો ભગવાન કહે છે કે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવિક રૂપનું વર્ણન સમજાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. અર્જુન મારું તો ઐશ્વર્ય કેટલું છે, જો હું મારા આખા ઐશ્વર્ય વિશે તને જણાવવાની શરૂઆત કરીશ ને તો પછી તો ભગવદ ગીતા જે 700 શ્લોકમાં જ પૂરી થઈ ગઈ છે. એના તો શ્લોકો કેટલા થશે? અનંત. સમય કેટલો જશે આ સમજવામાં? ભગવદ ગીતા માત્ર ને તો અનંત. અને બધા પાર્ટિસિપન્ટ છે એમને કેટલી વાર સુધી અહીંયા બેસી રહેવું પડશે? તો અનંત. આપણી તો અહીંયા 1-2 કલાકની પણ કેપેસિટી હોતી નથી, આપણે એમ થાય ક્યારે પૂરું થાય. તો અનંત શ્લોકો, 700 શ્લોકો પણ આપણાથી તો વંચાતા નથી. તો ભગવાન પછી કૃપા કરે છે આપણા ઉપર અને મુખ્ય શ્લોક જે પોતાનો ઐશ્વર્ય છે એ જ અહીંયા આપી રહ્યા છે, જેની શરૂઆત કરીએ. આવતાકાલના અધ્યાયમાં આ બધું જ બતાવવાના છે ભગવાન, આજે વર્ણન કરી રહ્યા છે. તો વિરાટ રૂપ નામનું જે અધ્યાય છે એની પૂર્વ ધારણા અહીંયા બંધાઈ રહી છે. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. બધાના હૃદયમાં કૃષ્ણ છે એ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે. ગુડાકેશ કહીને અહીંયા અર્જુનજીને બોલાવી દે. ગુડાકેશનો અર્થ શું થાય છે? નિદ્રા, અજ્ઞાન. જાણે નિંદ્રા ઉપર તો નિંદ્રાને જીતનાર. નિદ્રા, અજ્ઞાન. નિંદ્રાને જીતનાર અને અજ્ઞાનતા ઉપર વિજય પ્રાપ્ત કરનાર. ખૂબ સરસ. નિદ્રા ઉપર વિજય મેળવી હતી એટલે ગુડાકેશને અજ્ઞાનતા ઉપર, બીજો અર્થ એ પણ થાય છે અજ્ઞાનતા ઉપર જેને વિજય મેળવ્યું હોય. અર્જુનજીને કહે છે કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે હું જ છું. સમસ્ત જીવોનો આદિ મધ્ય તથા અંત હું છું. આદિત્યમાં હું વિષ્ણુ છું. જો અહીંયા આપણને ખબર પડી છે, આવતીકાલની અધ્યાયમાં હજી પણ ડેમો છે ભગવાન બતાવવાના છે, ત્યાં હજી પણ ક્લિયર થઈ જાય છે. કૃષ્ણથી વિષ્ણુ આવે છે. અહીંયા પણ ભગવાન કહે છે કે બધા જ આદિત્યોમાં હું વિષ્ણુ છું. 12 આદિત્ય છે ટોટલ. એમાં જ્યારે વામન રૂપમાં આવે છે ભગવાન તો એ કહે છે કે હું છું. જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. સૂર્ય નો પ્રકાશ કેટલો હોય છે? આપણને એમ થાય કે આ મારી પાસે વસ્તુ છે ખૂબ પ્રકાશમાન છે, પહેલી વસ્તુ ખૂબ પ્રકાશમાન છે, પણ જેમ સૂર્ય આવી ગયું ને નભમાં, આકાશમાં જેમ સૂર્ય આવી ગયું તો બધી જ વસ્તુઓ છે એ ફીકી પડી જાય છે. ફોટોગ્રાફી જે લોકો પણ કરતા હશે એમને ખ્યાલ હશે કે ફોટોગ્રાફી અથવા તો વિડીયો શૂટિંગ જ્યારે આપણે કરીએ કોઈ રૂમમાં, બંધ રૂમમાં કરીએ છીએ તો કેટલી બધી લાઇટ, ફોકસ આ બધું યુઝ કરીએ છીએ, પરંતુ જ્યારે આપણે બહાર આઉટડોર કરતા હોઈએ છીએ તો સનલાઇટમાં જેટલી ક્લિયરિટી આવે છે એટલી ક્યારે પણ અંદર ફોકસમાં આપણને જોવા મળતી નથી. તો જે તેજસ્વીપણું છે સૂર્યને જ્યારે જોઈએ આપણે તો કોણ યાદ આવવા જોઈએ? કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ. મરુતોમાં હું મરીચી છું. બધા જે મરુતો છે 49 મરુતો છે, એમની એક સુંદર વાર્તા આવી છે કશ્યપ ઋષિ અને એમના જે પત્ની હોય છે અદિતિ, એમના વિશેની. તો લેવલ 2 માં જ્યારે તમે આવશો ને તો બધી જ વિભૂતિઓ છે ને ત્યાં વિસ્તારમાં હજી સમજાવવામાં આવી છે. અહીંયા આપણે શોર્ટમાં લેવાનો પ્રયત્ન. અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. રાત્રિના સમય આપણને કોણ પ્રકાશ આપે છે? ચંદ્ર છે એ પ્રકાશ અને શીતળતા આપે છે. ચંદ્રને જોઈએ, વનસ્પતિઓમાં જે રસ છે એ પણ કોણ આપે છે?
ચંદ્રને જોઈએ તો આપણને કૃષ્ણ યાદ આવવા જોઈએ. વેદોમાં હું સામવેદ છું. સામવેદમાં ભગવાનની સુંદર સુંદર સ્તુતિઓ કરેલી છે. ભગવાન કહે છે કે હું છું. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. ઇન્દ્રિયોમાં હું મન છું. ઇન્દ્રિયો આપણી જે 6 ઇન્દ્રિયો ભગવાન આપણને 15મા અધ્યાયમાં કહે છે કે મનઃષ્ટાની ઇન્દ્રિયાની, એટલે કે 5 ઇન્દ્રિયો સાથે છઠ્ઠી ઇન્દ્રિય મનની કીધી છે. તો જે આપણી 6 ઇન્દ્રિયો છે એમાંથી સૌથી મુખ્ય જે છે એ છે મન છે. તો મન છે એ ઇન્દ્રિયોનો રાજા છે. શું કામ? આપણને એમ થાય કે આપણી પાસે કાન છે, પરંતુ આપણે ક્યારે સાંભળી શકાય છે? જ્યારે મન આપણું એમાં લાગેલું હોય ત્યારે. જમતા હોય આપણા બાળકો ટીવી ની સમક્ષ છે, અને કાન તો ત્યારે પણ છે, મમ્મી છે બૂમો પાડતી હોય છે, પરંતુ બાળકો છે એ સાંભળતા નથી. શું કામ? કાન તો છે কিন্তু સાંભળી શકતા નથી, કારણ કે મન ત્યાં લાગેલું, મન તો ટીવીમાં લાગેલું છે, એટલા માટે સાંભળી શકાતું નથી. આંખો છે આપણી પાસે, તો આંખોથી આપણને એમ થાય કે આપણે જોઈ રહ્યા છીએ. તો મંગલા આરતી લગભગ અડધા કલાક સુધી ચાલતી હોય છે. તો મંગલા આરતીના અડધી કલાક સુધી ભગવાનના શ્રી વિગ્રહના દર્શન કરી લઈએ, અને પછી આપણને કોઈ બપોરે અથવા તો સાંજે કોઈ આપણને પૂછે કે ભગવાને કયા રંગના વસ્ત્રો ધારણ કર્યા હતા આજે મંગલા આરતીના દર્શન તમે કર્યા ને અડધા કલાક, તો આપણને વિચારવું પડે છે, ભૂલી જતા હોઈએ છીએ આપણે. શું કામ? મન આપણું હજી લાગેલું નથી. આટલી પાવરફુલ ઇન્દ્રિય છે. સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના જ હું છું. આપણા બધામાં જે ચેતના આત્માની રીત છે એ કોણ આપે છે? હું સર્વ રુદ્રોમાં શિવજી છું. ઘણા લોકોને થાય કે ઇસ્કોન વાળા છો ને તમે, શિવજીને તો તમે માનતા જ નથી. આપણે એક તો જોઈ ગયા છે કે પંચતત્વમાં જે અદ્વૈત આચાર્ય છે, તો આપણે જોઈ ગયા છે કે મહાવિષ્ણુ અને સદાશિવનું એ કોમ્બિનેશન અવતાર છે, કમ્બાઈન અવતાર છે. તો આપણે પંચતત્વ મંત્ર તો બોલતા જોઈએ છે. આપણા બધા જ મંદિરોમાં પંચતત્વની પ્રતિમા હોય છે. આપણે એમનો મંત્ર જાપ કરીને પછી જ આપણે હરે કૃષ્ણ મહામંત્રની શરૂઆત કરતા હોઈએ છીએ. અને જો આ રીતે જો ભગવદ ગીતાને સમજેલું હોય કે ભગવાન પોતે પોતાની વિભૂતિમાં આપણને જણાવી ગયા છે કે રુદ્રોમાં હું શિવજી છું, તો જ્યારે આપણે કૃષ્ણને જોઈએ ત્યારે આપણને યાદ આવવું જોઈએ ને કે હા, આજે શિવના રૂપમાં ભગવાન કહે છે કે મારી વિભૂતિ છે, અથવા તો શિવજીના દર્શન કરીએ પણ કૃષ્ણ આપણને યાદ આવવા જોઈએ કે ભગવાનની આ વિશેષ શક્તિ ભગવાનને પ્રદાન કરેલી છે શિવજીને. ગુણાવતાર છે આ બધા ભગવાનના. તમો ગુણના અધિષ્ઠાતા દેવતા શિવજી છે, રજોગુણના બ્રહ્માજી છે, અને સત્વ ગુણના જે અધિષ્ઠાતા દેવતા છે એ છે વિષ્ણુ. યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું, જે રાવણના ભાઈ છે કુબેર. વસુઓમાં હું અગ્નિ છું. જે વસ્તુઓ છે એમાંથી ભગવાન કહે છે કે અગ્નિ હું છું. અને બધા પર્વતોમાં મેરુ હું છું. પર્વત એક તો આવા સીધા હોય છે અને બીજા આમ જેમનો વિસ્તાર કરેલું હોય છે. તો આમ સીધા પર્વતોમાં ભગવાન કહે છે કે મેરુ પર્વત હું છું. જયારે આપણે ગોલોક ચાર્ટ ભણી રહ્યા હતા ત્યારે આપણે જોઈ ગયા છે કે આખો જે પર્વત છે સ્વર્ણનું છે, સેન્ટરમાં આવે છે, એની આજુબાજુ 7 મહાદ્વીપ અને 7 મહાસાગર છે. ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે. આપણે વાત કરી હતી કે એટલા માટે જ આપણે જયારે માળા જપ કરીએ ત્યારે સુમેરુ મણકાને આપણે ઓળંગતા નથી, એને ક્રોસ કરતા નથી. શું કામ? કારણ કે ભગવાનનો પ્રતીક છે આજે સુમેરુ પર્વત છે એ. હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. બૃહસ્પતિ કોણ છે? તો જે દેવતાઓ છે એમના ગુરુ છે. તો કોઈ પણ ખૂબ જ હોશિયાર ઇન્ટેલિજન્ટ હોય તો એમને પણ કહેતા હોય છે ને, તો બૃહસ્પતિનો શિષ્ય છે કે શું? સેના નાયકોમાં હું કાર્તિકેય છું. દેવતા અને દાનવોમાં જયારે પણ યુદ્ધ થાય છે તો પછી દેવતાઓની તરફથી જે સેનાપતિનું પદ છે કોને સોંપવામાં આવે છે? જે શિવપુત્ર ગૌરીપુત્ર જે કાર્તિકેય છે એ સંભાળે છે કમાન જે છે દેવતાઓની. અને જળાશયોમાં હું સમુદ્ર છું. સમુદ્રની તરંગો જયારે જોઈએ આપણે, સમુદ્ર કિનારે ઉપર જયારે આપણે હોઈએ ત્યારે આપણને ભગવાન યાદ આવવા જોઈએ કે મારા ભગવાનની આ વિભૂતિ છે. આ જે સમુદ્ર છે એ સમુદ્રની જે ડીપનેસ છે, જે એની ગહેરાઈ હોય છે, એને કોઈ પણ અત્યાર સુધી માપી શકે. ઊંડાણ કહેવાય છે. અત્યાર સુધી કોઈ પણ આપણી પાસે ભલે ને એટલા આગળ વધી ગયા છે મોડર્ન સાયન્સમાં, પણ એ આપણે કાઉન્ટ કરી શકાય એવું અત્યાર સુધી પણ પોસિબલ થયું નથી. તો ભક્તો છે એ જયારે સમુદ્ર કિનારા ઉપર હોય તો કોણ યાદ આવે? એમને કૃષ્ણ યાદ આવે. અધરવાઇઝ આપણે જોતા હોઈએ છીએ બીજા બધા જે ભૌતિકતામાં ડૂબેલા લોકો છે એ જયારે સમુદ્ર કિનારા ઉપર જાય તો કેવી કેવી વાતો, ગોવામાં જતા હોય છે તો કેવી કેવી વાતોમાં એ મગ્ન થતા હોય છે, ભૌતિકતામાં જે લિપ્ત હોય છે. પરંતુ ભક્તો છે એ માળા જપ કરતા હોય છે, એમને ભગવાન છે એ યાદ આવે છે. હું મહર્ષિઓમાં ભૃગુ છું.
વાણીમાં દિવ્ય ઓમકાર છું. સર્વ યજ્ઞમાં પવિત્ર નામોનો જપ હું છું. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, આપણે જે વારંવાર કહેતા હોઈએ છીએ કે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન પોતે જણાવી રહ્યા છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. તો આપણે જે જપ યજ્ઞ કરતા હોઈએ છીએ, જે આ યુગનો ધર્મ છે, જે આપણને ભગવાન પોતે જણાવી રહ્યા છે. અને સર્વ સ્થાવરોમાં હું હિમાલય છું. ઓમકાર વિશે પણ વારંવાર ભગવાને જણાવ્યું છે. 8મા અધ્યાયમાં પણ જણાવ્યું હતું. વેદોની વાત આપણે કરી હતી કે બધા જ મંત્રો છે જેની શરૂઆત ઓમ થી થાય છે. તો એટલે ઓમ કોણ છે? તો ભગવાન કહે છે આ ઓમકાર જે છે ને એ જ સ્થાવરોમાં હિમાલય છું. આવા જે વિસ્તાર કરેલા જે પર્વતો છે, તો આવા પર્વતોમાં કહે છે કે હિમાલય હું છું. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનો વૃક્ષ છું. અશ્વત્થનો વૃક્ષ એટલે જે વડનો વૃક્ષ આપણે કહેતા હોઈએ છીએ. કેવું હોય છે એ વૃક્ષ? તો ઘણા બધા નાના નાના છોડ છે એની નીચે એ આશ્રય પામતા હોય છે. કૃષ્ણ પણ કેવા છે કે બધાના આશ્રયદાતા છે. તો સેમ વે આ વૃક્ષ પણ બધાને આશ્રય આપે છે. હું જે દેવર્ષિઓમાં નારદ છું. હું ગંધર્વોમાં ચિત્રરથ છું. અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. આ બધા છે તો ભગવાનની વિશેષ શક્તિ ભગવાને એમને આપેલી છે. અશ્વમાં મને ઉચ્ચ શ્રવા જાણ, કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. સમુદ્ર મંથન થી ઉત્પન્ન થયા હતા જે ઉચ્ચ શ્રવા નામના જે અશ્વ છે, ઘોડા છે એ. અને બીજો એ જ સમુદ્ર મંથન થી પ્રાપ્ત થયું હતું ઐરાવત નામનો જે ગજરાજ છે એ, જે ભગવાન કહે છે કે મારી વિભૂતિ છે. ઇન્દ્ર પાસેથી જયારે અપરાધ થઈ ગયું હતું વ્રજભૂમિમાં, જયારે ભગવાને ગોવર્ધનની પૂજાની શરૂઆત કરાવી હતી. ગોવર્ધન કોણ છે? એ ભગવાનને જ રિપ્રેઝન્ટ કરે છે ગોવર્ધન જે છે એ. તો ભગવાને જયારે ગોવર્ધનની પૂજાની શરૂઆત કરાવી અને ઇન્દ્રની પૂજા માટે ભગવાને ના પાડી હતી, એ વખતે ઇન્દ્ર ખૂબ ક્રોધિત થઈ ગયા હતા, અહંકારમાં ડૂબેલા હતા. અને કહેવાય ને કે જે પ્રલય લઈ આવે એવી વરસાદ ત્યારે વરસાવી હતી. અને પછી જયારે ભગવાને ગોવર્ધન પર્વતને ઉચકી લીધું અને બધાને ત્યાં સુરક્ષિત આશ્રય આપ્યો, તો ત્યારે ઇન્દ્રને જયારે ખબર પડી છે કે મારાથી તો અપરાધ થઈ ગયો, આજ પણ પુરુષોત્તમ પરમેશ્વર છે, તો હવે શું કરવું? તો ગજરાજ છે પોતાના ઐરાવત એમને લઈ આવે છે અને એમની જે સૂંડો છે, તો એમની સૂંડથી ભગવાનનો અભિષેક કરાવે છે. અને આ જયારે આ જળ છે ભગવાનનો અભિષેક કરીને નીચે પડે છે, તો એક કુંડનું નિર્માણ થાય છે. ગોવિંદ કુંડ તરીકે જે ઓળખવામાં આવે છે. અત્યારે પણ વ્રજભૂમિમાં જ આપણને જોવા મળે છે. મનુષ્યમાં હું રાજા છું. રાજા છે ને, રાજાનું કહેવું છે એ બધા જ માનતા હોય છે. તો આ જે વિભૂતિ છે ભગવાન કહે છે કે મારા લીધે છે. હું શસ્ત્રમાં વજ્ર છું. વજ્ર સૌથી કઠોર હોય છે એક તો, અને સશક્ત હોય છે. જે ઇન્દ્ર પાસે છે, દધીચી ઋષિ છે, જયારે નારાયણ કવચ આપે છે, વૃત્રાસુર સાથે જયારે ઇન્દ્રનો યુદ્ધ થાય છે અને વૃત્રાસુર બધા જ જે શસ્ત્ર છે દેવતાઓના બધા જ ખાઈ લે છે ને હજી હસે છે, હજી કઈ છે તમારી પાસે તો લઈ આવો. તો ત્યારે ઇન્દ્ર દધીચી ઋષિ છે ને પોતાના હાડકા આપી દે છે ઇન્દ્ર, અને એનાથી બનેલું શસ્ત્ર એટલે કે વજ્ર છે, અને નારાયણ કવચ આપે છે. તો પછી એના દ્વારા જયારે સંહાર કરે છે ઇન્દ્ર, ત્યારે આ વૃત્રાસુર નામનું મહાન જે અસુર હતું એનો નાશ થાય છે. તો કઠોરતા માટે પણ જયારે આપણે કહીએ ત્યારે કહીએ કે તારું શરીર છે કે શું વજ્ર જેવું છે. ગાયોમાં સુરભી છું. ભગવાનની ગાયો અત્યંત પ્રિય છે, અને સુરભી નામની ગાય તો વધારે જ પ્રિય છે. ભગવાનની ધામમાં કેવી ગાયો છે બધી? તો સુરભી જેવી ગાયો છે, અને ભગવાન વ્યસ્ત છે આ ગાયો ચરાવવામાં. તો જયારે આપણે વાત કરી રહ્યા હતા ઇન્દ્ર ભગવાનનું જયારે અપરાધ થયું હતું, તો પહેલા તો અભિષેક માટે સુરભી ગાયને આગળ કરી દીધી કે ગાયો ભગવાનને ખૂબ પ્રિય છે, તો ગાયને આગળ કરે છે. અને ગાય દ્વારા જયારે ભગવાનનો અભિષેક કરાવે છે, પછી ઐરાવત દ્વારા કરાવે છે. પ્રજાપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. કામદેવ કંદર્પ એટલે કે કામદેવ જે છે ખૂબ જ સુંદર છે. તો એ જેટલી એમના પગના નખની એક ધૂળ જેટલી પણ સુંદરતા જો અહીંયા ભૌતિક જગતમાં કોઈને મળી જાય ને, તો કેટલી સુંદર હોય એ વ્યક્તિ. તો મિસ યુનિવર્સ જેટલી સુંદરતા એ વ્યક્તિમાં આવી જાય છે. તો આટલી સુંદરતા ક્યારે મળી છે? તો કામદેવના પગની એક નાનકડી રજથી આટલી સુંદરતા મળી શકે છે. તો વિચાર કરો કે કામદેવ કેટલા સુંદર છે. અને આવા સુંદર જે કામદેવ છે એ પોતે મોહિત થઈ જાય છે, એ પોતે મૂર્છિત થઈ જાય છે. ક્યારે? જયારે કૃષ્ણની સુંદરતા જોઈ છે.
કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભ. બ્રહ્માજી કહે છે ને બ્રહ્મ સંહિતામાં કે કૃષ્ણની સુંદરતા કેટલી છે, તો આવા કોટી એટલે કરોડો કંદર્પ એટલે કામદેવોને પણ જે મોહિત કરી દે છે આવી સુંદરતા છે કૃષ્ણની. વિચાર કરો કૃષ્ણ પોતે કેટલા સુંદર હશે. તો કૃષ્ણના ભક્તો છે ને એ જયારે કોઈ સુંદર વ્યક્તિને જોઈ, કોઈ સુંદર સ્ત્રીને જોઈ તો એમને કોણ યાદ આવે છે? કૃષ્ણ યાદ આવે છે કે ઓહો આ તો કેટલી સુંદરતા છે, તો આ તો મારા કૃષ્ણના ધામમાં કૃષ્ણને ગોપી તરીકે સર્વ કરતી હોય, અથવા તો કોઈ સુંદર પુરુષને જોઈ તો શું વિચારે કે આ તો કૃષ્ણના ધામમાં કૃષ્ણના ગોપી મિત્ર હશે. આવી રીતે કૃષ્ણને યાદ કરે છે જયારે કોઈ સુંદરતા પણ જોઈ છે કૃષ્ણના ભક્તો. કારણ કે આ જે વિશેષતા છે, આ જે ઐશ્વર્ય છે કોના લીધે છે? કૃષ્ણ આપણને આ ઐશ્વર્ય આપે છે. સર્પોમાં હું વાસુકી છું, અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું. તો વાસુકી જયારે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું તો રસ્સીની જયારે આવશ્યકતા હતી દોરીની, તો વાસુકી નાગને યુઝ કરવામાં ત્યારે આવ્યું હતું. અને અનંત અનેક ફેણવાળા જે સર્પો હોય છે તો એવા નાગોમાં કહે છે કે અનંત છું, જેના એક ફેણ ઉપર પૃથ્વીને ધારણ કરેલી છે. તથા જળચરોમાં હું વરુણદેવ છું. હું દિવંગત પિતરોમાં અર્યમાં છું, અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં મૃત્યુદેવ યમરાજ છું. આ જે પિતૃલોક છે અને જે યમલોક છે આ બાજુમાં આવેલા છે. તો જયારે ધારો કે યમલોક છે, યમરાજ છે ત્યાંના જે દેવતા છે અધિષ્ઠાતા, એ જો છુટ્ટી ઉપર છે અથવા તો વિદુરજીના રૂપમાં જયારે ધર્મરાજ પોતે અહીંયા આવ્યા હતા ધરતી ઉપર, તો ત્યારે એ સમયે આ જે યમલોક છે એનું કારભાર કોણ સંભાળશે? તો અહીંયા પિતૃલોકના જે અધિષ્ઠાતા દેવતા છે એટલે કે અર્યમા, એ ત્યારે અર્યમા. બંને લોકોનું અર્યમા, તો એ વખતે બંને લોકોનું જે છે કારભાર છે એ સંભાળે છે, પિતૃલોકનો પણ અને યમલોકનો પણ. દૈત્યાસુરમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. ભક્ત શિરોમણી પ્રહલાદ મહારાજ જે ભક્તિ કરે છે, કોણ શક્તિ આપે છે એ ભક્તિની? કૃષ્ણ કહે છે કે મારી વિભૂતિ છે. દમન કરનારાઓમાં હું કાળ છું, કાલો સિંહ આવતીકાલના અધ્યાયમાં કહેવાનું છે. પશુઓમાં હું સિંહ છું. સિંહ છે તે ખૂબ ક્રૂર હોય છે, પરંતુ તો પણ એક જે એની શક્તિ જે છે કે જંગલનો રાજા આપણે એને કહેતા હોઈએ છીએ, તો એ એક ક્યુટનેસ છે. એટલે આપણે આપણા બાળકોને પણ જયારે કહીએ શું કહેતા હોઈએ છીએ, તમારો સિંહ પુત્ર છે એમ આપણે કહેતા હોઈએ છીએ ને. તો આનો અર્થ એવો નથી કે સિંહ ભગવાનની વિભૂતિ છે, સિંહ આપણે દેખાઈ ગયો તો તરત જ બે હાથ જોડીને આપણે એને દર્શન કરવાના, દંડવત કરવાના, એવું નથી. સમજવાની જરૂર છે કે ભગવાનને શક્તિ આપે છે, વિશેષ શક્તિઓ પોતાની આપેલી છે. પક્ષીઓમાં હું ગરુડ છું. ગરુડ જે છે તેમ કહેવાય છે કે ભગવાનના જે વાહક છે. ક્યાં પણ ભગવાનને જવું છે તો કઈ એરલાઇન છે એ પકડતા હોય છે? ગરુડા એરલાઇન્સ છે ભગવાન પકડતા હોય છે. એમના ઉપર સવાર થઈ પછી જતા હોય છે. તો ગરુડજી ના જે પંખો ફડફડાવે છે ગરુડજી, તો એમાંથી જે સામવેદ છે ને એની સ્તુતિઓ નીકળે છે. આવા ભગવાનના ભક્ત છે. પવિત્ર કરનારામાં હું વાયુ છું. આપણે પ્રાણાયામ જે કરતા હોઈએ છીએ તો એનાથી આપણું શરીર છે એ સ્વસ્થ રહે છે. કેવી રીતે? શુદ્ધ કરે છે વાયુ છે, આપણા ઇન્ટરનલ ઓર્ગન્સમાં શુદ્ધતા આપવાનું કામ કોણ કરે છે? શુદ્ધિકરણની પ્રક્રિયા કોણ કરે છે? વાયુ કરે છે. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. તો જો શસ્ત્ર અને અસ્ત્ર બે હોય છે, તો શસ્ત્ર એટલે શરીર સાથે જે સંકળાયેલા છે, અને અસ્ત્ર એટલે કે ધારો ધનુષ બાણ છે, તો ધનુષમાંથી બાણને જયારે છોડીએ તો શરીરથી દૂર જાય છે ને. અને ધારો કે ભાલો છે, તલવાર છે, તો તલવાર હોય તો એ શરીર સાથે સંકળાયેલું જ હોય છે યુદ્ધ કરતી વેળા. તો રામ છું એટલે પરશુરામ ભગવાન કહે છે કે શસ્ત્ર ધારણ એમનું જે શસ્ત્ર છે એ શરીર સાથે એમને સંકળાયેલા હોય છે. માછલીઓમાં હું મગર છું. મગરની જે પકડ હોય છે ને, હરે કૃષ્ણ, કોઈકનું માઇક ચાલુ છે, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. અશ્વિની માતાજી તમારું માઇક ઓન છે. માછલીઓમાં હું મગર છું. મગર છે ને એની પકડ કેટલી હોય છે, તો એના મોઢામાં કોઈ પણ વસ્તુ આવી જાય ને તો એ છોડતું જ નથી. ધારો કે ઇલેક્ટ્રિસિટીનો વાયર એમના મોઢામાં આવી ગયું તો એને છોડતું જ નથી, ભલે ને એનું પ્રાણ જતો રહે પરંતુ છોડતું, એવી એની પકડ હોય છે. હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. કૃષ્ણ.
વહેતી નદીઓમાં હું જ ગંગા છું. ગંગા જે નદી છે કેટલી પવિત્ર કરનારી છે. ભગવાન કહે છે કે હું છું. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય તથા અંત છું. જે કંઈ પણ સર્જન થાય છે શરૂઆત થી લઈને અંત સુધી જે કંઈ પણ છે ભગવાન કહે છે કે હું જ છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું. ભલે ગમે તેટલી વિદ્યા લઈ લઈએ, પરંતુ 9મા અધ્યાયમાં ભગવાન જે કહે છે કે કઈ વિદ્યાને રાજવિદ્યા કીધું હતું, ભગવદ ગીતા જે છે આ રાજવિદ્યા છે. તો અધ્યાત્મ વિદ્યા જ્યાં સુધી નહીં લઈએ ત્યાં સુધી બધી જ વિદ્યાઓ આપણે ફેલ છે, વ્યર્થ છે. તો અધ્યાત્મ વિદ્યા છે સૌથી ઊંચો છે, તો એ ભગવાન કહે છે હું છું. તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. ગમે તેટલા તર્ક કરી લઈએ, જ્યાં સુધી રિઝલ્ટ ઉપર આપણે ના આવીએ, નિર્ણય ઉપર ના આવીએ, ત્યાં સુધી ફાયદો શું છે? તો એ નિર્ણાયક સત્ય ભગવાન કહે છે હું છું. અક્ષરોમાં હું અકાર છું. અ વગર તમે મને જણાવો કે કયો અક્ષર છે એ બને છે, કયો શબ્દ છે એ બને છે? બધા શબ્દોમાં, બધા જ અક્ષરોમાં અ આવે છે કે નહીં? તો અકાર કહે છે કૃષ્ણ હું છું. સમાસમાં હું દ્વંદ્વ સમાસ છું. 4 પ્રકારના સમાસ હોય છે. વ્યાકરણનો વિષય છે આ, તો વધારે સારી રીતે હું પણ સમજાવી શકીશ નહીં. 4 પ્રકારના સમાસ હોય છે. તો બે શબ્દ મળીને એક સમાસ કહેવાય છે. તો કોઈ સમાસમાં કેવું છે કે પહેલો જે શબ્દ છે એનું મહત્વ બીજા શબ્દ કરતા વધારે હોય છે, અને કોઈ જગ્યાએ કેવું છે કે બીજા શબ્દનું મહત્વ પહેલા શબ્દ કરતા વધારે હોય. રસોઈ, ઘર, તો એમાંથી આવો જે શબ્દ છે તો એક શબ્દની વિશેષતા જે મહત્વ છે એ વધી જાય છે. એક સમાસ હોય છે જ્યાં વિશેષતા દર્શાવવામાં આવે છે. નીલકંઠ એટલે કે બ્લુ કલરનું જે કંઠ છે કોઈએ ધારણ કરેલું છે, નીલકંઠ, એવા સમાસ હોય છે. આમાંથી એક દ્વંદ્વ સમાસ આવે છે જેમાં બે શબ્દ છે ને બંને શબ્દનું સમાન મહત્વ છે. રાધા કૃષ્ણ, સીતારામ, કૃષ્ણ અર્જુન, આવી રીતે જયારે આપણે બોલતા હોઈએ છીએ તો બંને શબ્દનું જયારે સમાન મહત્વ હોય છે તો એને કહેવામાં આવે છે દ્વંદ્વ સમાસ. તો એ કહે છે ભગવાન હું છું. શાશ્વત કાળ પણ હું છું, અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. બધાના સર્જન કરતા જે છે કોણ છે? કૃષ્ણ છે. હું જ સર્વભક્ષી મૃત્યુ છું, અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. સતત ચાલુ જ રહે છે ને, વિનાશ થાય પછી ફરીથી સર્જન થતું જ હોય છે. ચતુર્યુગ જે છે એ સાયકલ છે એ ચાલુ જ રહે છે. 4થા અધ્યાયમાં આપણે જોઈ ગયા છે. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. જયારે પણ કોઈ સ્ત્રીમાં ગુણ જોઈએ આપણે તો કોણ યાદ આવવા જોઈએ? કે આપણને કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ. સ્ત્રીની વાણી જે છે એ જે જયારે સરસ હોઈ શકે છે તો કોની શક્તિ છે? કૃષ્ણની શક્તિ છે. સ્મૃતિ, બધું યાદ રાખવાની જે ક્ષમતા છે સ્ત્રીઓ પાસે વધારે હોય છે. તમે ઓબ્ઝર્વ કર્યું હોય તો બધું યાદ રહે કે આપણા ઘરમાં જે સ્ત્રી હોય છે એમને બધું જ યાદ હોય છે. કે આપણા મમ્મી હોય તો તમે જાણતા હશો કે બધાના બર્થડે છે એમને યાદ હોય છે. બુદ્ધિ છે એ ભગવાન કહે છે કે હું જ આપું છું. તો આ બધા જે કે પણ ગુણો છે જે સ્ત્રીઓ ધરાવતા હોય છે તો કૃષ્ણની શક્તિ છે. સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું. સામવેદના સ્તુતિઓ છે એમાં પણ બૃહદ સામમાં તો મોટી મોટી સ્તુતિઓ છે. એ ભગવાન કહે છે કે હું છું. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. ગાયત્રી એટલે કે 3 વખત જેને ગાવામાં આવે છે તો ગાયત્રી છે એ ભગવાન કહે છે કે હું છું. મહિનોમાં હું માર્ગશીર્ષ છું. ગાયત્રી એટલે ગાયત્રી મંત્ર પણ થાય છે. તો ગાયત્રી મંત્ર માટે ઘણા લોકોને એમ થતું હોય છે કે અમે ગાયત્રી મંત્ર કરીએ તો ના ચાલે, અમે તો આ મંત્રનું જપ કરતા હોઈએ છીએ. તો ગાયત્રી મંત્ર જે છે એ વૈદિક મંત્ર છે. વૈદિક મંત્ર માટે અમુક નિયમો છે એનું પાલન કરવું પડે. ધારો કે સવારે અર્લી મોર્નિંગ કરવાના છે, સ્નાન આદિ કરીને યોગ્ય સ્થાન, યોગ્ય આસન ઉપર બેસીને જ એ મંત્ર કરવાના હોય છે. અથવા તો મનસા કરવાનું આ મંત્ર છે, જોરથી જેનું ઉચ્ચારણ કરવાનું નથી. ઘણા બધા નિયમો તમે જયારે પાલન કરતા હો ત્યારે તમે આ ગાયત્રી મંત્ર કરી શકો છો. ઇસ્કોનમાં પણ જયારે આપણી બીજી દીક્ષા થાય છે, બ્રાહ્મણ દીક્ષા, ત્યારે આ ગાયત્રી મંત્ર આપવામાં આવે છે. પહેલી દીક્ષા થાય છે હરિનામની. મહિનામાં હું માર્ગશીર્ષ છું અને ઋતુમાં વસંત ઋતુ છું. આપણે ત્યાં જે અત્યારે જે વસંત ઋતુ થોડાક સમય પહેલા ગઈ છે તો આપણે જોતા હોઈએ છીએ કે ચહુઓર જે પ્રકૃતિ છે એ કેટલી સુંદર આપણને દેખાય છે કે નવ પલ્લવ છે એ સમય ફૂટતા હોય છે અને બધું જ આપણને ખૂબ હર્ષોલ્લાસ છે ચહુઓર એવું આપણને જોવા મળે છે.
તો એક વખત જ માત્ર 2 મહિના માટે જયારે ઋતુ આવે છે આપણી ત્યાં વસંત ઋતુ, ત્યારે આપણને એટલું સુંદર બધું દેખાય છે. તો ભગવાનના ધામમાં તો સતત વસંત ઋતુ જ હોય છે. હું છલ કપટ કરદ્યુત છું. છલ કપટ કોઈ કરે ને તો ભગવાન કહે છે કે એમાં પણ હું તમારો પિતા છું. મને મારી સાથે તમે ક્યારે પણ છલ કપટ કરી શકશો નહીં. અને તેજસ્વીઓમાં તેજ છું. હું વિજય છું, સાહસ છું, બળવાનોનું બળ. ઘણા લોકોને એમ થાય કે કેટલો બળ છે મારી પાસે, હું એટલે કેટલો સામર્થ્યવાન છું. ક્યાંથી આવે છે આ શક્તિ? છે કૃષ્ણ આપે છે. હું વૃષ્ટિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં કૃષ્ણ એટલે કે શુક્રાચાર્ય છું. જે દૈત્ય ગુરુ છે શુક્રાચાર્ય, એમની પાસે વિશેષ શક્તિ હતી જેના લીધે બલી મહારાજને એ જણાવી શકે છે કે બલી કઈ આપતો નહીં, તું 3 ડગલા તને લાગે છે કે આટલા નાનકડા છે ને 3 ડગલા ભૂમિ એટલે કેટલું? આ તો વિષ્ણુ છે, સાક્ષાત વિષ્ણુ છે, કઈ આપતો નહીં. તું ઓળખી ગયા ને કે આ વિષ્ણુ જ છે. તો આ જે શક્તિ છે કૃષ્ણ આપે છે. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં હું નૈતિકતા છું. રહસ્યમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. ઘણા લોકોને થાય કે અમે મૌન રાખી શકીએ, કોઈ અમને કોઈ રહસ્ય કહે ને તો અમે કોઈને કહેતા નથી. તો ક્યાંથી આવી છે આ શક્તિ? કૃષ્ણથી આવે છે. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. બીજ જ છે એ પ્રદાન કરનારા કૃષ્ણ છે. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. આટલું બધું ઐશ્વર્ય જયારે આપણે જાણી રહ્યા છીએ ને, જે વિશેષ શક્તિઓ જાણી રહ્યા છીએ, તો જ્યારે પણ આપણે કોઈ આવી વિશેષ શક્તિ જોઈએ, સુંદરતા જોઈએ, અથવા તો કોઈ ધન છે, જો અહીંયા આપણી પાસે ભૌતિક જગતમાં જયારે આપણે શિમલા મનાલી જેવા સ્થળો જોતા હોઈએ છીએ તો કેટલા પ્રભાવિત થઈ જઈએ કે ઓહો કેટલી સુંદરતા છે. અથવા તો ફોરેનમાં એવી ઘણી જગ્યાઓ છે, આપણે જયારે જોઈએ તો આશ્ચર્યમાં પડી જઈએ છીએ કે પૃથ્વી ઉપર પણ આવી સુંદરતા થઈ શકે છે. આપણને તો એવું જ લાગે કે આ લોકની જ નથી, આ જગ્યા જે છે. તો વિચાર કરો, આ બધી જે વિશેષ શક્તિ છે ને એ ભગવાનનો ફક્ત અંશ જ છે. અહીં ભગવાનનો ધામ કેટલો સુંદર હશે એ આપણે વિચાર કરી શકાય. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું છે તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે, અંશ છે, ટ્રેલર છે. પિક્ચર તો અભી બાકી હે. તો અહીંયા પિક્ચર જે છે ભગવાનના ધામમાં છે, અહીંયા એનું નાનકડું એવું અંશ છે, એનું જે એક ઝલક કહેવાય, ઝાંકી કહેવાય, એ ભગવાન અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે કઈ બધું કીધું છે મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. તો આપણે જાણી જઈએ કે ભગવાનની વિભૂતિ છે આ બધું, તો ભગવાનનું ધામ છે ત્યાં કેટલું બધું ઐશ્વર્ય છે. તો ઈચ્છા કરીએ આપણે ભગવાનના ધામમાં જવાની. અને જે કઈ પણ ઐશ્વર્ય અહીંયા જોઈએ ત્યારે આપણને કોને યાદ આવવા જોઈએ? કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ. જે કઈ પણ સુંદરતા જોઈએ, સુંદર સ્ત્રી જોઈએ તો કોને યાદ આવવા જોઈએ? આપણને કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ. તો જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે. એક ભગવાનના એક જ અંશ મહાવિષ્ણુ, કારણોદક્ષાઈ વિષ્ણુ, એમના દ્વારા જ આટલા અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે. આ બધું ભગવાનને કરવા માટે, એમને બધું મેનેજ કરવા માટે અહીંયા પોતે આવવાની આવશ્યકતા રહેતી નથી. એ તો પોતાના ધામમાં પોતાના ભક્તો સાથે નિત્ય જે પોતાની સુખમય જે લીલાઓ છે એમાં એ મગન છે. એમને તો ત્યાં જ આનંદ છે પોતાના ભક્તો સાથે. અહીંયા ભગવાન છે એ પોતાના અધિકારી નિયુક્ત કરી દે છે, એમને સોંપી દે છે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તમારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. મહાવિષ્ણુને સોંપી દીધું છે કામ અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ કરવાની. પછી દરેક બ્રહ્માંડમાં પ્રવેશે છે ગર્ભોદક્ષાઈ વિષ્ણુ. પછી બ્રહ્માજીની નાભી કમળથી આવી 14 લોકની રચના કરે. પ્રલયનો સમય આવે ત્યારે શિવજી છે એ પ્રલયની વ્યવસ્થા કરી દે છે. તો ભગવાને આ બધાને કામ સોંપી દીધું છે. રાજા હોય છે, રાજા હોય તો એ પોતાના મહેલમાં વ્યસ્ત હોય છે, પોતાના પરિવાર સાથે હોય છે, એમાં જે આનંદ એમને મળતું હોય છે, પોતાના પૌત્ર છે એમને રમાડતા હોય છે. અથવા તો જે પ્રધાનમંત્રી છે એ પોતાના ઘરે જયારે હોય છે તો ત્યારે પોતાના પૌત્ર હોય એને પીઠ ઉપર બેસાડીને ઘોડા આવી રીતે કરતા હોય છે, અહીંયાથી ત્યાં ફરાવતા હોય છે. તો આવું જ છે કૃષ્ણ છે પોતાના ભક્તો સાથે લીલા કરવામાં વ્યસ્ત છે. આમ બધું જ કામ કરવા માટે રાજા જેમ મંત્રીઓને નિયુક્ત કરી દે છે તેમ પોતાના અધિકારી દેવી દેવતાઓને
નિયુક્ત કરે છે ને એમને બધું સોંપી દેવામાં આવે છે. આની સાથે આપણું આ જે સુંદર અધ્યાય જ્યાં ભગવાનની બધી જ ઐશ્વર્યનું વિભૂતિઓનું આપણને વર્ણન સાંભળવા મળ્યું છે એ પૂર્ણ થાય છે. ચતુશ્લોકી ગીતા જે ખૂબ મહત્વનું પાઠ હતું એ આપણે જોયું આજના અધ્યાયમાં. અને મુખ્ય જે વિભૂતિ છે આજના અધ્યાયની જે આપણે યાદ રાખવા જેવી છે, જે આપણે આત્મસાત કરવા જેવી છે, જે ટેક અવે મેસેજ છે આજના અધ્યાયનો એ છે યજ્ઞાનામ જપયજ્ઞસ્મિ. 10મા અધ્યાયના જે 25મા શ્લોકમાં ભગવાને કીધું છે તો એ આપણને યાદ રાખવાનું છે. અને અહીંયાથી આજે જો આપણે 10મો અધ્યાય ભણ્યા છે તો જરૂરથી આપણને એ યાદ રાખવાનું છે. આની સાથે આપણો 10મો અધ્યાય વિભૂતિ યોગ નામનું પૂર્ણ થાય છે. તો એ બધા ખૂબ જ ધૈર્યપૂર્વક મને સાંભળ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં